हरे हरे राम राम हरे कृष्ण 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 हरे राम राम हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण हरे राम राम हरे कृष्ण कृष्ण हरे હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો. નામ જપ યજ્ઞ નામ પ્રભુની સેવા કરવા બદલ થેન્ક યુ. રતિલાલ પ્રભુ, કોમલ નિમાવત માતાજી, સ્વીટી માતાજી, નેહલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુ હરે કૃષ્ણ, ઝંખના માતાજી હરે કૃષ્ણ, ભાવના માતાજી, કિરણ સાધુ પ્રભુ, રસીલા માતાજી, ચંદ્રિકા માતાજી, મુકેશ પ્રભુ, મીરા માતાજી હરે અને કૃષ્ણ બધા જ પ્રભુજી. હરે કૃષ્ણ મુકેશ પ્રભુ, બધા જ હરે વહાલા કૃષ્ણ. વૈષ્ણવો હરે કૃષ્ણ, મીનાબેન રાવલ, ભાવના માતાજી, કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ ઉર્મિલા માતાજી, વેલકમ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું. લેવલ 2 અધ્યાય 9મો અને વિભાગ બીજાની ચર્ચાઓ કરવા માટે શરૂઆત કરીશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં, શ્રી પ્રભુપાદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક નું મંગલાચરણ આપણે સાથે મળીને અર્પણ કરીશું. પછી આપણે આ સેશનની શરૂઆત કરીશું. હરે કૃષ્ણ સ્લાઇડ. પ્રભુજી. હરે કૃષ્ણ પુષ્પા માતાજી. સ્લાઇડ વિઝિબલ છે ને? તમને લોકોને દેખાય છે ને રાધા ગોવિંદજીના દર્શન? દેખાય છે. થેન્ક યુ. શરૂઆત કરીશું. શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ કે જેથી આપણને દિવ્ય જ્ઞાન કૃષ્ણની પરંપરા દ્વારા આપણને આવ્યું શ્રી પ્રભુપાદજી સુધી આપણને સમજાઈ શકે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे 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 कृष्णा હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्णा दंडवत प्रणाम. हिरल माताजी, मोहिनी माताजी, ताराबेन कीर्तिकुमार बारिया माताजी, वीरबाहु प्रभु वेलकम. थैंक यू सो मच फॉर જોઈનિંગ. ઓકે, તો ગઈકાલે આપણે ચર્ચાઓ કરતા હતા 9મા અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન
મોસ્ટ કોન્ફિડેન્ટલ, બરાબર, મોસ્ટ કોન્ફિડેન્શિયલ, ટોપ સિક્રેટ નોલેજ ની ચર્ચાઓ કરીએ છીએ. તમે જોયું હશે કે આપણે ઓલમોસ્ટ ભગવદ્ ગીતાના મધ્યમાં પહોંચી ગયા છીએ, 18 અધ્યાય, અને આપણે ઓલમોસ્ટ 9મા અધ્યાયનો અડધો પાર્ટ કવર કરી લીધો છે. અને એ અડધો પાર્ટ કવર કરીએ ત્યાં ભગવાન છે એ સિક્રેટ નોલેજ આપે છે. તમે સમજી શકો છો કે આ કઈ રીતના સિક્રેટ છે. ભગવાને શરૂઆતમાં નથી આપ્યું, છે એક 9મા અધ્યાયમાં આપ્યું છે. તો જેનામાં ધૈર્ય હશે એ જ લોકો 9મા અધ્યાય સુધી પહોંચવાના છે, બધા તો પહોંચવાના નથી, બરાબર. બાકી તો બધા પેલો, બીજો, ત્રીજો કર્મયોગના અધ્યાય આવે એટલે સાંભળી અને નીકળી જશે. ભગવાને કીધું છે નિયત કર્તવ્ય કર્મ કરવાનું, બસ સવારથી લઈને સાંજ સુધી ટિફિનના ડબલા લઈને નીકળી જવાનું, બસ કર્મ કરીએ. ભગવાને આવું જ કીધું છે, બરાબર. તો એ લોકો ક્યારેય 9મા અધ્યાય સુધી, 12મો અધ્યાય ભક્તિ યોગ સુધી અને 18મો અધ્યાય કન્ક્લુઝન સુધી પહોંચતા નથી, કારણ કે એનામાં એ સુકૃતિ નથી, એનામાં એ ધૈર્ય નથી. તો એ સુકૃતિ હશે, ધૈર્ય હશે, સંતો મહંતોના આશીર્વાદ હશે, વૈષ્ણવોના આશીર્વાદ હશે, ગુરુના આશીર્વાદ હશે, એ લોકો 9મા અધ્યાય સુધી, 12મા અધ્યાય સુધી, 15મા અધ્યાય સુધી, 18મા અધ્યાય સુધી પહોંચતા હોય છે. બાકી બહુ રેર હોય છે. તમે જોવો છો અલગ અલગ કેટલી બધી લેવલ 1 ની બેચ ચાલે છે. એમાંથી લેવલ 2 માં આવનારા પાર્ટિસિપન્ટ કેટલા, બરાબર. અને એમાં લેવલ 1, 2, 3, 4 અને પછી લેવલ 5 માં આવનારા પાર્ટિસિપન્ટ કેટલા, ભક્તિ શાસ્ત્રી સુધી પહોંચનારા પાર્ટિસિપન્ટ કેટલા છે? કોઈ ભક્તિ શાસ્ત્રીના આમાં પાર્ટિસિપન્ટ અત્યારે હાજર? અત્યારે રિસન્ટ બેચ વિમલા માતાજી, કેટલા પાર્ટિસિપન્ટ છે આપણી સાથે? 25 થી 27 હોય છે. 25 થી 27. લેવલ 1 માં કેટલી સ્ટ્રેન્થ હોય છે? 200 ની આસપાસ. જો બધા નું કાઉન્ટ કરીએ સવારથી લઈને સાંજ સુધી, રજીસ્ટ્રેશન 500 ઉપર થતા હશે, પણ ઓલમોસ્ટ 250-300 જેવા લેવલ 1 ના પાર્ટિસિપન્ટ હોય. એમાંથી લેવલ 2 માં આવે, ફિલ્ટર થાય, એપ્રોક્સિમેટ લગભગ 50, 60 કે 70 જણા છે લેવલ 2 કન્ટિન્યુ કરે. લેવલ 3 માં એના કરતા પણ ઓછા, અને લેવલ 5 માં આવતા આવતા ફિલ્ટર થઈને માત્ર 20-25 જણા વધતા હોય છે. કારણ કે જેટલી સુકૃતિ હશે અને જેટલા કૃષ્ણના અને ગુરુ મહારાજના આશીર્વાદ હશે એટલું તમે દ્રઢ વ્રત થઈ શકશો. અને દ્રઢ વ્રત થવું બહુ જરૂરી છે. આજના અધ્યાયમાં જ આવશે આપણે. એટલે ગઈકાલે આપણે એ ચર્ચાઓ 8મા અધ્યાય જોયો અને 8મા અને 9મા અધ્યાયનું કનેક્શન પણ આપણે જોયું. હવે તમને આવડી પણ ગયું હશે કે કેવી રીતના 8મો અધ્યાય વચ્ચે ચાલુ થયો હતો. 9મો અધ્યાય મેં તમને ગઈકાલે પ્રશ્ન પણ પૂછ્યો હતો, ભાઈ 9મા અધ્યાયમાં અર્જુનનો કોઈ પ્રશ્ન નથી અને અધ્યાય ડાયરેક્ટ ચાલુ થયો છે, બરાબર ને? તમે સરસ જવાબ આપ્યો હતો, શું કામ એવું થયું છે. ઓકે, તો પેલા શ્લોકની અંદર એ જોયું હતું આપણે કે ઈર્ષા કૃષ્ણ પ્રત્યેની આપણે છે એટલા માટે આપણે બધા અહીંયા છીએ, બરાબર. એટલે એક ઈર્ષા નીકળે ક્યારે? તો કે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય ત્યારે. અને સાંભળવાનું શું મહત્વ છે. પછી ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર અને ગુહ્યતમ, એ 3 જ્ઞાનની આપણે ચર્ચા કરી. હું કોણ છું, ભગવાન કોણ છે અને ભગવાન સાથે મારો સંબંધ શું છે. આ 3 પ્રશ્ન ભગવદ્ ગીતાના ખૂબ મહત્વના પ્રશ્ન. અને આ 3 પ્રશ્નના જે જવાબ જે છે એને ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. અને ઇવન આ 3 પ્રશ્ન છે એને જ વેદોની જે ખૂબ મહત્વની ઋચા, એટલે કે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, નામ તમે સાંભળ્યું હશે ને? આ ઋચા તો ઘણી બધી જગ્યાએ લખેલી, ઘણા બધા લોકો બોલતા સાંભળ્યા હશે કે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. કોડેડ લેંગ્વેજ કહેવાય આને. એકચ્યુઅલી વેદ છે ને એ કોડેડ લેંગ્વેજમાં છે. વેદની અંદર એક નાનું એવું ખાલી સંસ્કૃતનું સૂત્ર હોય, એના ઉપર તમે આખી બુક ને બુક લખી શકો, બરાબર. એટલે એ વેદોને સમજાવવા માટે ઉપનિષદો આવે. ઉપનિષદોમાં પણ કોડેડ લેંગ્વેજ છે, તમને ખ્યાલ છે. તો એને સમજાવવા માટે વેદોની પુરવણી સ્વરૂપે પુરાણ આવે. પુરાણ કે વેદોને જે લોકોએ જીવનમાં ઉતારી અને જેને જીવન જીવ્યું છે, પ્રેક્ટિકલ કરીને બતાવી, તો આવા લોકોનું જીવન ચરિત્ર આપણને જાણવા મળે પુરાણની અંદર. પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ, અંબરીશ મહારાજ, બરાબર. તો પુરાણો એ ખોટી વાર્તાઓ નથી. ઘણા બધા એવું કહેતા પુરાણો શું છે? વાર્તાઓ છે, સ્ટોરી, બરાબર. એનું કોઈ મહત્વ નથી. પુરાણો એટલે એમાં શ્રીમદ ભાગવત મહાપુરાણ સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે, બરાબર. તો એ જે વેદોની જે ઋચા
આપણે વાત કરતા હતા અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, કોડેડ લેંગ્વેજ. તો એ અથાતો બ્રહ્મ જિજ્ઞાસા એ જ આગળ એક્સટેન્ડેડ થાય તો એની અંદર ઘણા બધા પ્રશ્ન થાય કે ભાઈ હું કોણ છું. એ પેલો પ્રશ્ન એટલે ગુહ્ય જ્ઞાન. બીજો અધ્યાય કે હું શરીર નથી, હું આત્મા છું. અચ્છા, ભગવાન કોણ છે? ચાલો મને ખબર પડી ગઈ કે હું શરીર નથી, આત્મા છું. તો આત્મા કોઈની અંડરમાં છે? તો હુ ઇઝ ધ ગોડ? બરાબર, કોણ છે પરમાત્મા? કોણ છે ભગવાન? કોણ છે? તો 7મો અધ્યાય, મત પરતરમ ન અન્યત, મારાથી ઉપર કોઈ જ નથી. આઈ એમ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. હું જ પૂર્ણ પુરુષોત્તમ, પરમ તત્વ, પરમ સત્ય ભગવાન એ હું જ છું. કોણ કહે છે? કૃષ્ણ. આ બીજો પ્રશ્નનો જવાબ. અને ત્રીજો પ્રશ્ન, ભગવાન તો મારો તમારી સાથેનો સંબંધ શું અને કેવી રીતના ડેવલપ કરવો, એ આ અધ્યાયની અંદર ભગવાન આપણને સમજાવી રહ્યા છે. તો આ અધ્યાય છે એટલા માટે પણ ખૂબ મહત્વનું છે કારણ કે ગુહ્યતમ જ્ઞાન માટેનું ચેપ્ટર છે. સુપ્રીમ ટોપ સિક્રેટ નોલેજ છે. એટલે આપણે ગઈકાલે જોયું, બરાબર, જે ચર્ચાઓ કરતા કરતા આપણે અચિંત્ય ભેદાભેદના શ્લોકો પણ ગઈકાલે આપણે પૂર્ણ કર્યા. સમજવામાં થોડા આપણને મુશ્કેલ લાગ્યા, પણ જેમ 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 રિવિઝન કરીશું તો આપણને 100% એ બધા શ્લોકો સમજાઈ જશે. બરાબર. તો ધર્મની વ્યાખ્યા આપણે જોઈ. અશ્રદ્ધાળુ લોકો કૃષ્ણને પ્રાપ્ત નથી કરી શકતા, એવા અશ્રદ્ધાળુ લોકોની પણ આપણે ચર્ચા કરી. પેલા લાયકાત અને પછી ગેરલાયકાત એ ચર્ચા થઈ. અચિંત્ય ભેદાભેદના શ્લોકોની ચર્ચાઓ ગઈકાલે કરી કે કેવી રીતના ભગવાન છે પણ ખરા અને નથી પણ ખરા. કેવી રીતના ભગવાન એકદમ નજીક પણ છે અને કેવી રીતના ભગવાન એકદમ દૂર પણ છે. કેવી રીતના ભગવાનનો એ જન્મ થાય પણ છે અને કેવી રીતના ભગવાનનો કોઈ દી જન્મ જ નથી. બરાબર ને? આ સામાન્ય વસ્તુ છે પણ લોકો સમજી નથી શકતા કે રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજી શું કામ અહીંયા આવે છે અને આમ જોઈએ તો અહીં ક્યારે આવતા નથી. ક્યારે એનો ખરેખર જન્મ થતો જ નથી. એનો કોઈ જન્મ નથી, એનો કોઈ મૃત્યુ નથી. એટલા માટે જો અલગ અલગ પુરાણો માં ઇવન તમે વાલ્મીકી રામાયણ અને રામચરિતમાનસ એ બે વાંચો તો તમને ઘણા બધા પ્રસંગોમાં ત્યાં ભિન્નતા લાગશે. તમે મહાભારત વાંચશો અને એ જ મહાભારતનો ભાગ, બરાબર, મહાભારતનો થોડોક ભાગ જે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં આપ્યો છે એમાંથી વાંચશો, તમને ભિન્ન લાગશે. શું કામ આવું છે? પ્રશ્ન છે તમારા માટે. આ ભિન્નતા શું કામ છે? ખોટું છે એક જગ્યાએ, ખોટું છે ને એક જગ્યાએ સાચું છે? શું કહેવા માંગો છો? શું લાગે છે? બોલો બોલો. શું કામ અલગ અલગ? ધારો કે મહાભારતમાં, બોલો બોલો, ચાલો બોલો. બધા યુગોની સાયકલ નિરંતર ચાલ્યા જ કરે છે, એટલે ભગવાન વારે વારે આ ધરાતલ પર આવ્યા જ કરે છે. એવું નથી કે એક જ વખત ભગવાન આવીને ગયા છે એમ. લોકો આ વસ્તુ સમજી નથી શકતા. બધાને એમ થાય કે કૃષ્ણ છેલ્લે દ્વાપર યુગમાં જ આવ્યા, એની પેલા કૃષ્ણ કોઈ દિવસ હતા નહીં. ભગવાન કે હું તો દરેક યુગમાં આવું છું. બોલો શોભા માતાજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હમ દરેક બોલો બોલો. બ્રહ્માંડમાં દરેક બ્રહ્માંડમાં અલગ અલગ બ્રહ્માંડમાં ભગવાનની લીલાઓ અવિરતપણે ચાલ્યા જ કરતી હોય છે. એટલે કલ્પભેદની વાર્તાઓ છે એટલે આપણને અલગ અલગ લાગે છે. હરે કૃષ્ણ. બોલ, ખૂબ સરસ જવાબ છે. જો આપને એવું લાગે કે આ બહુ સામાન્ય છે, આ લોકોને સમજાતું નથી. બરાબર, ઇવન મોટા મોટા કથાકારોને આ વસ્તુ સમજાતી નથી. એ લોકો પણ ટીકા કરી નાખતા હોય છે કે ઓલામાં ખોટું આપ્યું છે ને આમાં સાચું આપ્યું છે, અથવા તો અમારા ગુરુ કે છે એ જ સાચું છે. નહીં, પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર જે ઓથેન્ટિક શાસ્ત્રમાં જે આપ્યું છે બધું સાચું છે, પણ ત્યાં યુગભેદ, કલ્પભેદ અને બ્રહ્માંડ ભેદની કથાઓ છે. બરાબર, કારણ તો નિરંતર ચાલે છે. બરાબર ને? એવું નથી કૃષ્ણ દ્વાપર યુગમાં છેલ્લે 5000 વર્ષ પહેલા આવ્યા, ની પેલા કોઈ દી કૃષ્ણ આવ્યા જ નથી. તો ભગવાને તો કીધું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત, હું તો વારંવાર આવું છું, જ્યારે જ્યારે. બરાબર, એવું થોડું છે. હું ક્યાં કહું છું એક જ વાર? હું તો દરેક યુગમાં આવું છું. અને હું તો એવો પણ બંધાયેલો નથી કે એક યુગમાં એક જ વાર આવું. મારી ઈચ્છા હોય તો એક યુગમાં હું 10 વખત આવી શકું. બરાબર ને? ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ને આ યુગમાં, અને આગળ કલ્કી અવતાર પણ આ જ યુગમાં આવવાના છે. એક યુગમાં 2 અવતાર થયા ને ભગવાન. એવું જરૂરી નથી કૃષ્ણ એક યુગમાં એક જ વાર આવે છે. એને કોઈ બંધન નથી, એને આ કોઈ રોકવા વાળું નથી. આ વસ્તુ સમજવાની જરૂર છે. બરાબર, કે ભગવાન કેવી રીતના અહીંયા આવે છે છતાં પણ અહીં નથી આવતા. બરાબર, ભગવાનનો જન્મ, ભગવાનનું મૃત્યુ, આ જળહળતા પ્રશ્નો હોય છે.
કૃષ્ણનું તો મૃત્યુ થઈ ગયું હતું એટલે ભગવાન ન હોય, રામનું તો મૃત્યુ થઈ ગયું હતું એટલે ભગવાન ન હોય, રામ તો દુઃખી થયા હતા એટલે ભગવાન નથી. કારણ કે શાસ્ત્ર આપણે સમજી નથી શકતા, પ્રોબ્લેમ એ છે. એટલે કારણ કે અચિંત્ય ભેદાભેદ છે એની અંદર, છે પણ ખરા અહીંયા, અને છતાં ગોલોક વૃંદાવન ધામમાં કોઈ કેમ રહી શકે? કારણ કે આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે, એટલે આપણે આ સમજની પરે વસ્તુ જાય છે. બરાબર? કારણ કે આપણું કેવું છે કે અત્યારે હું અહીંયા મારા ઘરમાં છું તો હું તમારી પાસે નથી ત્યાં, બરાબર ને? હું અત્યારે મારા ઘરમાં બેઠો બેઠો હું ક્લાસ લઉં છું તો હું તમારી સાથે નથી. એટલે આપણે આ વસ્તુ આપણા આધીન સમજતા હોય કે ના ના એવું કોઈ દી ના બને, ધેટ ઇઝ ઇમ્પોસિબલ. અહીંયા હોય ને ત્યાં ના હોય, બરાબર? અને આપણે એવી કોઈ વસ્તુ આજ સુધી જોઈ નથી કે જેનો કોઈ દી જન્મ ના હોય ને જેનો કોઈ દી મૃત્યુ ના થયું હોય. કોઈ વ્યક્તિ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ પશુ નહીં, આવું કોઈ દી આપણે જોયું જ નથી. એટલે આ વસ્તુ આપણા મગજમાં ઉતરતી નથી. બરાબર? તમારે કઈ કેવું છે ચંદ્રિકા માતાજી? બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, ભગવાનને આપણે થાળ ધરાવીએ છીએ, ભોગ ધરાવીએ ત્યારે પણ આવે છે. આપણે ગમે ત્યારે બોલાવીએ તે એની ટાઈમે પ્રેમથી ભગવાને કીધું છે ગમે ત્યારે તમે પ્રેમથી સ્મરણ કરો, એટલે હું ત્યાં હાજર જ હોઉં છું એમ. ઇવન ભગવાનના નામ અને ભગવાનમાં કોઈ ભેદ નથી. હરે કૃષ્ણ જયારે કૃષ્ણ બોલીએ ત્યારે કૃષ્ણ સૂક્ષ્મ સ્વરૂપે જીવા ઉપર નર્તન કરે છે. બરાબર? કોઈ શંકાને સ્થાન નથી, નામ નામીનો ભેદ નથી. પણ આપણી ભૌતિક ઇન્દ્રિયોના કારણે આપણને એ દર્શન થતા નથી. બરાબર? ઓકે, તો આ ચર્ચાઓ ગઈકાલે કરી ચુક્યા છે. અચિંત્ય ભેદાભેદ છે એટલે હું થોડુંક રિવિઝન તમને લોકોને કરાવું છું કે ભગવાન કેવી રીતના જગતનું નિર્માણ કરે છે, છતાં પણ કોઈ કર્મનું એને બંધન નથી. ઘણા બધા એમ કે કૃષ્ણને શ્રાપ લાગ્યો, ઘણા બધા એમ કે રામને શ્રાપ લાગ્યો છે, ઘણા બધા કે કૃષ્ણ બહુ હેરાન થયા, દુઃખી થયા. તો આ અચિંત્ય ભેદાભેદના શ્લોકો એટલા માટે સમજવા ખૂબ જરૂરી છે કે ભગવાનને કોઈ બંધન નથી. અનંત બ્રહ્માંડોનું સર્જન કરે છે, સાથે સાથે પ્રલય પણ કરે છે. પણ એનો મતલબ એવો નથી કે એને કોઈ કર્મનું બંધન થાય છે ને એને કોઈ શ્રાપ લાગે છે ને એને કોઈ હેરાન થવું પડે છે. નો, મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, પ્રકૃતિ મારી અંડરમાં કામ કરે છે, હું એની નીચે કામ કરતો નથી. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી, બોલો. પ્રભુજી, એક નાનો સવાલ છે, પૂછી શકું? સવાલ છેલ્લે રાખીએ ને પ્રભુ, ખોટું ડાયવર્ઝન આવશે. અત્યારે લખી રાખો. એક જ મિનિટ પ્રભુ, વધારે નહીં લઉં. બોલો ને. આજે 16,108 મહેલોમાં જે ભગવાન દરેક વખતે જુદા જુદા રૂપમાં જાય છે, તો કેન વી કોટ એને અહીંયા કે એક રૂપમાં જે જાય છે એ બીજા રૂપમાં બીજે ઠેકાણે નથી હોતા, એટલે અચિંત્ય ભેદાભેદમાં આવે કે એ પર્ટિક્યુલર પ્લેસમાં એ પર્ટિક્યુલર રાણી પાસે ધારો કે વાત્સલ્ય ભાવે હોય છે, ત્યાં બીજા ઠેકાણે બીજે ઠેકાણે હોય છે, એટલે એક ઠેકાણે એક હોય છે, બીજે ઠેકાણે એટલે એ છે અને નથી, એમ એવી રીતે. કેન યુ કોટ ધીસ? હા, બરાબર છે, ચાલે, બરાબર છે. ભેદ આમ તો અચિંત્ય ભેદાભેદ છે, એક્ઝેક્ટલી આત્મા નું ભગવાન સાથેનો જે સંબંધ છે એ તત્વ સમજાવવા માટેની ફિલોસોફી માટે આપણે સમજાવતા હોઈએ છીએ. બરાબર? ઓકે, તો ભગવાન કૃષ્ણના વિવિધ ઉપાસકો 9.11 to 9.25 એ વાળો પોર્શન આપણે ગઈકાલે જોઈ રહ્યા હતા, જેમાં આપણે મૂર્ખ લોકોની ચર્ચા કરી. બરાબર? મૂઢા, જે ભગવાનને મનુષ્ય માને છે, મોટા ભાગના લોકો. જો કૃષ્ણને સામાન્ય માણસ માને, રામચંદ્રજીને સામાન્ય માણસ માને, બરાબર, તો ભગવાન કહે છે કે મૂઢ છે, મૂર્ખ છે, કારણ કે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. પરમ ભાવમ અજાનંતો. આપણે આના ઉપરથી 3 શબ્દની ચર્ચા કરી હતી અને આપણે એ જોયું હતું કે એનાથી બચીને રહેવાનું છે. કયા 3 શબ્દ ઉપર ચર્ચા કરી હતી ગઈકાલે? આ શ્લોક ઉપર, આની પાછળની સ્લાઇડ છે, મેં હજી નથી મૂવ ફોરવર્ડ કરી. તમને યાદ છે કે નહીં? જોઉં છું. 3 શબ્દ. જાનંતી, અજાનંતી અને અવજાનંતી. હા, સારું. એમાં ફરક શું છે મોના માતાજી? જાનંતી એટલે શું? હરે કૃષ્ણ, જાનંતી એટલે કે જે કૃષ્ણને જાણે છે, પછી અજાનંતી એટલે કૃષ્ણને જાણતા જ નથી એ લોકો, એટલે ઉપવાસ નથી કરતા એમ એ લોકો, અને અવજાનંતી એટલે ભગવાનને જાણે છે અને એમ છતાંય તે ઈ લોકો એવું કે છે કે કૃષ્ણ છે એ ભગવાન નથી. તેની અંદર જાનંતીમાં ભગવાનના ભક્તો આવે કે જે ભગવાનને તત્વતઃ જાણે છે. અજાનંતી જે કૃષ્ણને ઓળખતા જ નથી, એને શાસ્ત્ર વાંચ્યા જ નથી. બરાબર? તો આ અજ્ઞાન હોવાના કારણે જન્મ મૃત્યુના ચક્કરમાં એ ફરીથી જાય છે. બરાબર? અને અવજાનંતી, તો
તો અવજાનંતી વાળા એવા લોકો છે જેને ભગવદ્ ગીતાનું જ્ઞાને છે, ભગવદ્ ગીતા વાંચે છે, બરાબર, અને છતાં પણ એ એમ કે છે કૃષ્ણ ભગવાન નથી. તો આવા કેટલાય બધા પરિવાર, એવા અપસંપ્રદાયો એ ભારતમાં ચાલી રહ્યા છે, ગુજરાતમાં તો ખાસ. કારણ કે ગુજરાતી પ્રજાનો સૌથી મોટો વાંધો શું છે ખબર છે? કારણ કે રીડિંગ નથી ગુજરાતી પ્રજાનો, સૌથી મોટો પ્રોબ્લેમ. આ હું નથી કહેતો, આ પદ્મ પુરાણ સ્વયં કહે છે. પદ્મ પુરાણની અંદર લખેલું છે કે જયારે ભક્તિ દેવી કર્ણાટક થી નીકળી અને ગુજરાતમાં જયારે આવ્યા ત્યારે એ શું થઈ ગયા હતા? અહીંયા આવીને વૃદ્ધ થઈ ગયા હતા. કારણ કે અહીંયા ભક્તિના નામે માત્ર ઉત્પાત છે, બરાબર. એટલે એક શ્લોક પણ આપે છે, બરાબર, શ્રુતિ સ્મૃતિ પુરાણ આદિ પંચરાત્રમ વિધિમ વિના એકાંતિકી હરેર ભક્તિ ઉત્પાત એવ કલ્પતે. તો વધુમાં વધુ ઉત્પાત છે ભક્તિના નામે એ ગુજરાતની અંદર આપણને જોવા મળે. કારણ કે ગુજરાતના લોકો છે, રીડિંગ નથી, એનું શાસ્ત્રનું રીડિંગ નથી, બ્લાઇન્ડ ફોલોવર્સ છીએ આપણે બધા. એટલે જો મોટા ભાગના બહારથી આવીને અહીંયા બધા ફાવી ગયા છે. પછી કોઈક કરાચીથી આવીને અહીંયા ફાવી ગયું છે, કોઈક અયોધ્યા સાઈડથી કોઈક આવીને અહીંયા ગુજરાતમાં ફાવી ગયા છે, બરાબર. એટલે લોકો બહારથી આવીને કોઈક મહારાષ્ટ્રના મૂળ નેટિવ મહારાષ્ટ્ર છે પણ ફાવી ગયા ગુજરાતમાં છે, બરાબર. હું નામ નથી લેતો, પણ આ બધાના લોકેશન કીધા, એ બધા ખૂબ સારી એવા ફોલોવર્સ ધરાવે છે ગુજરાતની અંદર, બરાબર. એ બધા આવીને ગુજરાતની અંદર આવીને ફાવી ગયા છે. સાઉથમાં જઈને મને બતાવો, સાઉથમાં જઈને તમે ટ્રાય કરી જુઓ, નહીં. કારણ કે સાઉથ વાળા છે ને, રીડિંગ સ્ટ્રોંગ છે, જોરદાર. તમે તિરુપતિ બાલાજી ને બધા ટેમ્પલમાં ગયા હશો ને, એની તમે વિગ્રહ સેવા જુઓ, એની પૂજા કરવાની જે સ્ટાઇલ જુઓ, ત્યાંના બ્રાહ્મણો નું જે તપશ્ચર્યા, તમે એકદમ સ્ટ્રિક્ટ સ્ટ્રોંગ, બરાબર, બિલકુલ ના ચલાવે. મંદિરમાં વિગ્રહ પૂજા થાય તો પણ બાજુમાં નદી હોય, તળાવ હોય અથવા કુંડ હોય મંદિરમાં, એ કુંડમાં જાય, ધોતી ઉતરી પહેરેલી હોય, એમ જ ડૂબકી મારે, અને એ જ ભીના પલળેલા કપડે મંદિરની અંદર જાય, ત્યાં સેવા અર્ચના ચાલુ થાય. નિયમો એકદમ પરફેક્ટ વૈદિક મર્યાદાઓની અંદર ચાલે, બરાબર. પણ ગુજરાતની અંદર રીડિંગ ઓછું જોવા મળે. એટલે ભક્તિ દેવી અહીંયા ગુજરાતમાં આવીને વૃદ્ધ થઈ ગયા. આ બરાબર નારદજી અને ભક્તિ દેવનો સંવાદ પદ્મ પુરાણની અંદર છે. તો અવજાનંતી, આવા અવજાનંતી વાળા ઘણા બધા છે. મેં કીધું એમ અલગ અલગ પંથ, પરિવાર, બરાબર, સંપ્રદાય, બાબા, બાપા, દાદા, મામા, કાકા, આ બધા, બરાબર. આ બધા ભગવદ્ ગીતા વાંચે છે. આ બધામાં ભગવદ્ ગીતા છે, શ્લોકો એ લોકોને આવડે છે, બધું બરાબર. પણ તમે પૂછો ને, છેલ્લે સરવાળે જયારે તમે અંદર જાઓ તો એવું કે કૃષ્ણ ભગવાન નથી, ભગવાન કોઈક બીજું છે. ભગવાન નિરાકાર છે, ભગવાન જ્યોતિ છે, ભગવાન બ્રહ્મ જ્યોતિ છે, બરાબર. કૃષ્ણ ભગવાન નથી. બસ તમે બીજા જેને કહો એને ભગવાન માનવા તૈયાર છે, કૃષ્ણ ભગવાન નથી. આને કહેવાય અવજાનંતી. એટલે આવા મૂર્ખાઓથી હંમેશા બચીને રહેવું જોઈએ. અને આવા લોકોની ગતિ વિશે ભગવાને 9.12 શ્લોક આપ્યો છે કે આનું શું હાલત થાય છે આગળ જતા, બરાબર. એ ચર્ચા કરી અને આપણે 9.13 શ્લોકમાં પહોંચ્યા હતા. અને અત્યાર સુધી આપણે એ લોકોની ચર્ચા કરી જે લોકો કૃષ્ણને માનતા નથી ભગવાન તરીકે. હવે એવા લોકોની આપણે ચર્ચા કરવા માંગીએ છીએ જે કૃષ્ણને માને છે ભગવાન તરીકે. તો ભગવાને એને નામ આપ્યું છે મહાત્મા. મહાત્માનસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમ આશ્રિતા ભજંત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ. બરાબર. તો મહાત્મા કોને કહેવાય? આપણે તો કોઈ થોડુંક સારું કામ કરે તો આપણે મહાત્મા નું લેબલ આપીએ, પણ ભગવદ્ ગીતા 9.13 મુજબ મહાત્મા તો એને કહેવાય કે જે દેવી પ્રકૃતિમાં આશ્રિત, મતલબ ભગવાનની જે દેવી પ્રકૃતિ છે એના આશ્રય રહેલો હોય, બરાબર. અને શું કરતો હોય તો કે ભજંત્ય, ભજન કરતો હોય. શું કરતો હોય? ભક્તિ. અહીંયા યોગી નથી લખેલું. તપશ્ચર્યા, દાન, કર્મ, યજ્ઞ, જ્ઞાન નથી લખેલું. શું લખેલું છે? ભજંત્ય, ભજન કરતો હોય, ભગવાનનું ભજન, ભક્તિ કરતો હોય. અને કેવા મન દ્વારા? અનન્ય મનસો, અનન્ય, અન્ય કોઈની નહીં, અનન્ય ભાવથી. એની ચેતના કેવી હોય તો કે હું, બરાબર, કૃષ્ણનો ને કૃષ્ણ મારા, બરાબર, બીજું પૂરું, કોઈ ડાયવર્ઝન નહીં. આ જેનો ગોલ છે, જિંદગીનો ગોલ શું છે? કૃષ્ણ. ભજંત્ય અનન્ય મનસો.
બરાબર. દેવી પ્રકૃતિમાં આશ્રિત એટલે ભગવાનની યોગ માયા શક્તિના આશ્રય રહેલા હોય છે, નહીં કે મહામાયા. આ સમજવાની જરૂર છે. ભગવાનની બે શક્તિ છે, બરાબર, મહામાયા અને યોગ માયા. પણ ભગવાનના જે ભક્તો છે, જેને ભગવાન મહાત્માનું બિરુદ આપે છે, એ ભગવાનની યોગ માયાના શેલ્ટરમાં હોય છે. અને બીજું આ શ્લોકમાં એ સમજી શકાય કે દેવી પ્રકૃતિમાં આશ્રિત એટલે એ મહાત્માઓ છે, એ ભગવાનના ઓથેન્ટિક ગુરુ શિષ્ય પરંપરામાં આવનારા ગુરુના શેલ્ટરમાં હોય છે. ગુરુના દીક્ષા લીધી હોય એમની પાસેથી એને શરણાગત હોય છે. એને પણ દેવી પ્રકૃતિ આશ્રિત કહેવાય. કારણ કે જો ભગવાનની અલગ અલગ શક્તિ છે, બરાબર, એમાં ભગવાનની જે દયા નામની શક્તિ છે, દયા, મર્સી, કૃપા, એ જે શક્તિ છે ને, બરાબર, એ કોણ આપે આપણને? એ ગુરુ આપે આપણને. ગુરુ આપે, એ શિક્ષા આપે, ગુરુ આપણને નામ આપે, ગુરુ આપણને ગાઈડન્સ આપે, બરાબર. ગુરુ આપણને અજ્ઞાનમાંથી બહાર કાઢે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ શું કરે? આપણને અજ્ઞાનના અંધકારમાંથી બહાર કાઢે, બરાબર, પ્રકાશ તરફ આપણને લઈ જાય. બધા જ ભૌતિક બંધનો આપણા ધીમે ધીમે કાપી નાખે. આને કહેવાય દેવી પ્રકૃતિમાં આશ્રિત, મતલબ ગુરુનો આશ્રય લેવો, બરાબર. મતલબ મહાત્મા કોઈ નામથી મહાત્મા બની જવાતો નથી. આ મહાત્માની ક્વોલિટી આપેલી છે આની અંદર, કે યોગમાયા શક્તિ અંદરમાં હોય, એ ગુરુ શિષ્ય પરંપરામાં જોડાયેલા હોય, ભજંત્ય અનન્ય મનસો હોય, એને મહાત્મા કહેવાય. ઓકે, તો આ સ્લાઇડમાં જે પિક્ચર છે એ કયા મહાત્માનું પિક્ચર છે? કહો. વિચ? હરે કૃષ્ણ. માધવેન્દ્રપુરી. માધવેન્દ્રપુરી. માધવેન્દ્રપુરીના ભગવાન અત્યારે દર્શન કરવા હોય તો ક્યાં જવું પડે? શ્રીનાથજી. જગન્નાથપુરીમાં? નહીં, શ્રીનાથજી જવું પડે. શ્રીનાથ, નાથદ્વારા. નાથદ્વારા. માધવેન્દ્રપુરીના હરે કૃષ્ણ. નાથદ્વારા નહીં, ગોવર્ધન પર્વત ઉપર નથી અત્યારે. અત્યારે તો એ શ્રીનાથજીના શ્રી વિગ્રહ છે અહીંયા, બરાબર. ગોપાલ, એકચ્યુઅલી એનું ઓરિજિનલ નામ ગોપાલ, અને ગોપાલ પછી શ્રીનાથજી આવ્યા એટલે શ્રીનાથજી બાવા બની ગયા. પુષ્ટિ માર્ગીય સંપ્રદાય જે છે એનું હેડક્વાર્ટર એવું તમે કહી શકો, બરાબર ને? તો અત્યારે તમારે એ જ માધવેન્દ્રપુરીના શ્રી વિગ્રહના દર્શન કરવા હોય તો ક્યાં જવું પડે? રાજસ્થાન જવું પડે, શ્રીનાથજી, નાથદ્વારા જવું પડે. આજે પણ છે આવા મહાન ભક્તના શ્રી વિગ્રહ, જેના માટે સાક્ષાત ભગવાન પ્રગટ થયા. આને કહેવાય મહાત્મા. અચ્છા, મહાત્મા શું કરતા હોય છે? આગળ તો કીધું કે ભાઈ જે શ્રદ્ધા વગરના લોકો છે એની ગતિ શું થાય. તો મહાત્મા શું કરતા હોય છે? 9.14 અને આમ જોવો તો લગભગ ભગવદ ગીતાનો સેન્ટરનો શ્લોક. મહાત્મા શું કરે છે? ઇસ્કોન શું કરે છે? બરાબર. અને ઇસ્કોન શું કરાવી રહ્યું છે બધા પાસે? બરાબર. એનો આ એક જ શ્લોકની અંદર જવાબ છે. સતતમ કીર્તયંતો મામ. સતત કીર્તન કરવાનું. કેવું કરવાનું? સતત. અચ્છા, કીર્તન એટલે શું? કીર્તન એટલે ભગવાનનું ગ્લોરિફિકેશન. કીર્તન એટલે ખાલી કીર્તન આપણે કરીએ એ તો કીર્તન છે જ, પણ ભગવાનનું નામ, ભગવાનનું ગુણ, ભગવાનના રૂપ, ભગવાનની લીલાઓ, ભગવાનના નામનો જપ, ભાગવતમના ક્લાસ, ભગવદ ગીતાના ક્લાસ, આ બધું જ કીર્તનની અંદર સમાવેશ થાય છે. સતતમ કીર્તયંતો મામ. સતત કીર્તન કરવાનું. ઘણા બધા એમ કે તમે એમ કહો પ્રભુજી 16 માળા કરવાની છે. ક્યાં લખ્યું છે 16 માળા કરવી જોઈએ? તો હું તો એમ કહું ભગવદ ગીતામાં 9.14 કૃષ્ણ એમ કે છે કે સતતમ કીર્તયંતો મામ. 16 માળા નહીં, સતત 24/7, 24 કલાક, 7 દિવસ અને મહિનાઓ, વર્ષો કન્ટિન્યુઅસ થાય આપણાથી સતતમ, બરાબર ને? એટલે ગુરુ આવે. ગુરુ આવે અને એ કૃપા, મર્સી લઈને આવે આપણા માટે. મેં તમને ગઈકાલે વાત કરી હતી ને, આઈસીયુમાં પણ દીક્ષા આપેલી છે આપણા આચાર્યોએ. એક નહીં, આપણા બધા જ આચાર્ય એટલા કૃપાળુ છે, બરાબર. આઈસીયુમાં બેડ રિડન પેશન્ટ હોય, મૃત્યુ શયાની નજીક હોય, બરાબર. પોતાની હેલ્થ એટલી સારી ના હોય તો પણ, ગઈકાલે તમે લોકો સાંભળતા હશો, ગ્લોરિફિકેશન આવતું હતું હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજનું. તો એમના પર્સનલ સેક્રેટરી દશાવતાર પ્રભુ એ ખૂબ ઇમોશનમાં આવી ગયા, ઇમોશનલ ભાવે મહારાજનું ગ્લોરિફિકેશન કરી રહ્યા હતા અને કહેતા હતા
મહારાજ આમ તો બીમાર ઘણા સમયથી હતા, પણ મહારાજ દેખાડતા નહીં, મહારાજને ગમતું નહીં, બરાબર. અને મહારાજ વિગ્રહ સેવામાં એટલા બધા, બરાબર, એનો પ્રેમ હતો કે મહારાજ ગમે ત્યાં મંદિરમાં હોય ત્યાં જઈને અંદર પૂછે કે કેન આઈ ડુ મંગલા આરતી, કેન આઈ પરફોર્મ મંગલા આરતી, પૂછી લે. અને પોતે વિગ્રહ સેવા કરતા. અને છેલ્લા 56 વર્ષથી કન્ટિન્યુઅસ રોજ જે વિગ્રહ સેવા એમને કરી, એવરી ડે, બરાબર. એ પોતાના શાલિગ્રામ ભગવાન છે, ગૌરનિતાય છે, એવરી ડે, બરાબર. અને એમની જે સાધના ની જે શક્તિ છે, એની જે કૃપા છે, એ લાખો ભક્તોને આપી મહારાજે. અલગ અલગ જગ્યાના કેટલા બધા અત્યારે પેન્ડિંગ છે, મહારાજના દીક્ષા દેવાના પ્રોગ્રામો ચંદીગઢના પેન્ડિંગ રહી ગયા, કેટલો બધો પેન્ડિંગ રહી ગયા. કેટલાય બધા ભક્તો રાહ જોતા હતા મહારાજ આવશે. મહારાજ એવી હેલ્થની કન્ડિશનમાં પણ અલગ અલગ જગ્યાએ સતત ટ્રાવેલિંગ કરી રહ્યા હતા. માન ચાલી શકતા હતા. છેલ્લા વિડીયો તમે જોયા હશે તો તમને ખ્યાલ હશે. ઇવન મહારાજ જયારે સુરત આવ્યા ત્યારે પણ તબિયત બહુ જ ખરાબ હતી. ગુજરાતની વિઝિટે આવ્યા, તમે લોકો ઘણા બધા ગયા હશો, ત્યારે તબિયત સારી નહોતી મહારાજને એકચ્યુઅલી, પણ છતાં પણ આવ્યા હતા. છતાં પણ મહારાજે ઘણા બધાને દીક્ષા પણ આપી, બરાબર. ખૂબ તમે એની જે કૃપા છે, આને કહેવાય મહાત્મા. સતતમ કીર્તયંતો મામ. એક વિડીયો બીજો પણ મહારાજનો તમને ખ્યાલ છે, એક શિષ્યએ મૂક્યું, મહારાજ ઊંઘમાં છે અને અર્ચા વિગ્રહની સેવા કરી રહ્યા છે, આરતી કરી રહ્યા છે. જોયો છો વિડીયો? ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ છે એ, બરાબર, ઊંઘમાં ને ઊંઘમાં, બરાબર ને, દીવો, અગરબત્તી એક પછી. અને એવું નથી કે કઈ વિડીયો કઈ બનાવેલો નહીં. આ બરાબર આ રૂટીન છે એમ. કારણ કે 57 વર્ષથી વિગ્રહ સેવા કરી રહ્યા છે. 56 વર્ષથી કોન્સ્ટન્ટ, એવરી ડે, વિધાઉટ ફેલ મંગલા આરતી, વિધાઉટ ફેલ, એવરી ડે 16 માળા, એના કરતા પણ વધારે માળાઓ, સતત પ્રચાર. કેટલા બધા મંદિરના પ્રોજેક્ટ મહારાજના ચાલી રહ્યા છે, બરાબર. બોલો, અત્યારે જે ઇન્ડિયા છે, ભારત ઇસ્કોનના હેડ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ હતા. અને એમના થકી કેટલા બધા મંદિરો બની. એવન રાજકોટનું અમારું મંદિર છે, એમનું પણ મહારાજ આવ્યા હતા. અને હમણાં ભુજનું મંદિરનું ઓપનિંગ પણ મહારાજના હસ્તે થયું. તો કેટલા બધા પ્રોજેક્ટ છે, કારણ કે મહારાજને શિલા પ્રભુપાદે શક્તિ સંચારિત કર્યા હતા મંદિર બનાવવા માટે. જો આપણા અલગ અલગ જે આચાર્યો છે, બધાને અલગ અલગ શક્તિઓ આપી છે પ્રભુપાદે, બરાબર. કોઈક બુક ડિસ્ટ્રીબ્યુશનમાં પાવરફુલ છે, કોઈક ઓનલાઈન પ્રચાર, કોઈક કીર્તનની અંદર. હિઝ હોલીનેસ લોકનાથ ગોસ્વામી મહારાજ કીર્તનની અંદર, બરાબર. ખાલી કીર્તન તમે સાંભળો, તમે ભક્ત બની જાઓ. કીર્તનની અંદર પાવરફુલ છે. કોઈક ટેમ્પલ બનાવો, કોઈક મેનેજમેન્ટની અંદર અલગ અલગ શક્તિ સંચારિત કર્યા છે. શોભા માતાજી કઈ કેવું છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, હા પ્રભુજી, હરે કૃષ્ણ. ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ ટોટલ 18 મંદિર બનાવવાના હતા. 12 મંદિર કમ્પ્લીટ પૂરા થઈ ગયા હતા, અને હવે 6 મંદિરનું બાકી રહ્યું છે. એ અમારા ગુરુ મહારાજે માથે લીધું. આજે જ અમારી વાત થઈ હતી, ચપાટોક હતી, એમાં ગુરુ મહારાજે કીધું હતું કે હવેના મંદિરની અને બધા શિષ્યો, ગોપાલ કૃષ્ણ મહારાજના બધા શિષ્યોની જવાબદારી અમારા ગુરુ મહારાજે માથે લીધી છે. હરે કૃષ્ણ. ખૂબ સરસ, ખૂબ સરસ. તો આવા આચાર્યો હોય, બરાબર, આને કહેવાય મહાત્મા. મહાત્મા કોઈને ખાલી કહેવાથી મહાત્મા નથી થવાતું. મહાત્મા જીવવું પડે. મહાત્મા ઇટ્સ લાઈક એ ડિગ્રી. એને અર્જિત કરવી પડે અને એને જીવન જીવીને બતાવવું પડે. જે આપણા આચાર્યોએ બતાવ્યું છે, છેલ્લા શ્વાસ સુધી, લાસ્ટ બ્રિજ સુધી. આને કહેવાય મહાત્મા. સતતમ કીર્તયંતો મામ. સતત કીર્તન, સતત ભગવાનના નામનો જપ, એવરી ડે, એવરી મોમેન્ટ, એવરી સેકન્ડ, સતત. તો સતતમ કીર્તયંતમ કેવી રીતના કરવાનું છે? ચતંતશ્ચ દ્રઢ વ્રત. ઘણા બધા એમ કે ગણીને ક્યાં કરવાનું કીધું છે? દ્રઢ વ્રત. આનો મતલબ શું થાય? એક વ્રત લેવાનું છે જે દ્રઢ હોય. આપણે એકાદશી આવે તો એકાદશીનું દ્રઢ વ્રત લઈએ છીએ ને. એકાદશી ગમે તે દિવસે કરી નાખીએ છીએ. ચાલો આજે નવરાય છે, બહુ ભૂખ નથી લઈ ગઈ, આજે એકાદશી કરી નાખ્યું, ચાલે? નહીં. એક દ્રઢ વ્રત કે આજે એકાદશી, આટલા વાગે ચાલુ થાય, આટલા વાગે પારણા, અને આ હું લઈશ. હું નિર્જલા કરીશ, હું સજાલા કરીશ, હું સફલા કરીશ, અથવા હું એકાદશીનું ખાઈશ. દ્રઢ વ્રત. ગણીને, કાઉન્ટ કરીને આટલા કલાક સુધી હું ઉપવાસ કરીશ. ગણીને કરીએ છીએ ને, એને કહેવાય દ્રઢ વ્રત. ભગવાન અહીંયા એ જ કહી રહ્યા છે કે ગણીને માળા કરો, ચેન્ટિંગ કરો, ગણીને. ચતંતશ્ચ દ્રઢ વ્રત. એક દ્રઢ વ્રત લો, આળસમાં નહીં, ઊંઘમાં નહીં,
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, રામ રામ. સવારમાં ઘણી વાર બ્રહ્મ મુહૂર્તમાં આપણે માળા કરતા હોય તો ઘડી હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ. બરાબર, સમાધિ લાગી જાય આપડી. આપણા વાળી સમાધિ, ઓલા વાળી સમાધિ નહીં. નહીં નહીં, એવી નહીં. બરાબર. યતંતશ્ચ દ્રઢ વ્રત, દ્રઢ થઈને કરવા. બીજું શું કરવાનું? નમસ્તસ્ય મામ ભક્ત્યા. મારા ભક્તો શું કરે છે? નમસ્કાર કરે છે. જ્યારે પણ મોકો મળે, જ્યારે પણ મોકો મળે નમસ્કાર કરે છે. એક પ્રસંગ હું સાંભળી રહ્યો હતો. વૃંદાવનમાં એક મહાન વૈષ્ણવ રાજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ઇસ્કોનના નથી, રાજેન્દ્ર પ્રસાદ મહારાજ, પણ 4 ઓથેન્ટિક વૈષ્ણવ પરંપરામાંના એક આચાર્ય એક દિવસ એ કહી રહ્યા હતા કે મહારાજ કહેતા કે હું એક દિવસ જઈ રહ્યો હતો ગિરી ગોવર્ધન મહારાજની વૃંદાવનની પરિક્રમા હું કરી રહ્યો હતો, અને પછી ગિરી ગોવર્ધન મહારાજની પરિક્રમા કરી રહ્યો હતો. આ વાત બહુ જૂની છે, લગભગ 20, 25, 30 વર્ષ પહેલાની વાત મહારાજ કરી રહ્યા હતા. તો મહારાજ કે હું અને મારા 5-6 બીજા અનુયાયીઓ અમે બધા જતા હતા. ગોવર્ધન મહારાજની પરિક્રમા રહેતી હતી અને ખૂબ તાપ હતો, ખૂબ તાપ, બપોરનો સમય હતો. બરાબર, ખૂબ તાપ. તો એ કે અમે દૂરથી જોયું કે એક વ્યક્તિ જે છે, બરાબર, ધોતી પહેરેલી છે, ઉપર ઉત્તરી વસ્ત્ર પહેરેલું છે અને હાથમાં માળા છે. એ વ્યક્તિએ પોતાનું ઉત્તરી વસ્ત્ર કાઢી બાજુમાં ઉત્તરી વસ્ત્ર પાથરી એના ઉપર એની બીડ બેગ મૂકી દીધી માળા, અને એ વ્યક્તિ ઉપરનું શરીર ખુલ્લું છે, નીચે રેતી છે, એ એકદમ ગરમ છે, ધગધગતી, અને એના ઉપર સુઈ અને દંડવત પ્રણામ કરી રહ્યા છે ગિરી ગોવર્ધન મહારાજને. રાજેન્દ્ર પ્રસાદ મહારાજજી આ બોલી રહ્યા છે વૃંદાવનમાં. બરાબર. કે દૂરથી અમે જોયું, અમે નજીક ગયા તો અમને ખબર પડી કે આ વ્યક્તિ ભારતીય નથી. આ વ્યક્તિ કોણ છે? આ વેસ્ટર્ન વાળા છે, બરાબર, ફોરેનર છે. કારણ કે ચામડી ઉપરથી ખબર પડી કે આ ભારતીય નથી. ત્યારે મહારાજ કહી રહ્યા છે પ્રભુપાદે શું ટીચિંગ આપી છે. ઇસ્કોન વાળા હતા, એકચ્યુઅલી ઇસ્કોનના ભક્ત હતા. બરાબર. કે એક ફોરેનર વ્યક્તિ ધોતી પહેરેલી છે, પગમાં ચપ્પલ નથી, ઉપર ખાલી ઉત્તરી વસ્ત્ર છે, કુર્તો નથી પહેરેલો, અને એ ઉત્તરી વસ્ત્ર પણ બાજુમાં મૂકી આસન બનાવીને ઉપર બીડ બેગ મૂકે છે, અને પછી એ દંડવત પ્રણામ કરે છે ગિરી ગોવર્ધન મહારાજને. આ છે ઇસ્કોનની ટીચિંગ્સ, આ છે પ્રભુપાદની ટીચિંગ્સ. બરાબર. એ વખાણ કરી રહ્યા છે, ઇસ્કોનના નથી, છતાં પણ એ વખાણ કરે છે કે આ છે, આને કહેવાય મહાત્મા, આને કહેવાય જગત ગુરુ. આપણે કહીએ છીએ ને જગતગુરુ શિલ પ્રભુપાદ કી જય. ખાલી નામના જગતગુરુ નહીં, ખરેખર જગતગુરુ. ઓલ ઓવર ધ વર્લ્ડ એક પણ દેશ એવો નથી કે જ્યાં આજે પ્રભુપાદના ફોલોવર્સ ના હોય. આને કહેવાય જગતગુરુ. બરાબર. એને આપણને શીખડાવ્યું છે શું? નમસ્તસ્ય મામ ભક્ત્યા. મારા ભક્તો શું કરે છે? નમસ્કાર કરે છે. કોને નમસ્કાર કરે? ભગવાનને, શ્રી વિગ્રહને. બરાબર. કોને? નિરાકારને નમસ્કાર કરશો? ઘણા બધા એમ કે તમે મૂર્તિ પૂજામાં માનો છો. અરે મૂર્તિ પૂજા નથી. બરાબર. ભગવાન સ્વયં આપણા ઉપર કૃપા કરી અને વિગ્રહમાં પ્રવેશ કરી અને આપણા ઉપર આપણી સેવાઓ લે છે, આપણા ઉપર કૃપા કરીને. શ્રીમદ ભાગવતમ ક્યારેક વાંચો, ખ્યાલ આવે તમને. વિગ્રહ સેવા છે એ. બરાબર. અને કેવી રીતના? નિત્યયુક્તા ઉપાસતે, એવરી ડે નિત્યયુક્તા શું કરે છે? ઉપાસતે, નિરંતર ઉપાસના, નિરંતર વિગ્રહ સેવા, નિરંતર અર્ચન સેવા, રોજ. એટલે આને મૂર્તિ પૂજા ન કહેવાય. શું કહેવાય? આને વિગ્રહ સેવા અથવા ડીટી સર્વિસ કહેવાય. મૂર્તિ પૂજા અને વિગ્રહ સેવામાં તફાવત છે. બરાબર. આપણે મૂર્તિ પૂજામાં માનતા નથી. ઇવન આપણે મૂર્તિ ખંડિત થઈ જાય તો આપણને આપણે નદીમાં, પવિત્ર નદીમાં વહાવી દેવા, પધરાવી દેવામાં આપણને કોઈ સંકોચ થતો નથી. થાય છે? બરાબર. આપણે એ મૂર્તિની પૂજા ત્યારે ચાલુ કરીએ જેમાં જ્યારે એમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય. બરાબર. તો આપણે મૂર્તિ પૂજામાં નથી માનતા, પણ એ જ ભગવાન આપણા ઉપર કૃપા કરીને સુખદેવજી શ્રીમદ ભાગવતમ 2 સ્કંદ 1 અધ્યાયની અંદર જે વર્ણન કરે છે કે ભક્તોએ ભગવાનના અંગો ઉપર ધ્યાન કરવું જોઈએ. કઈ રીતના કરશો? મંદિરમાં જાઓ, તમે જોવો તો તમારું ધ્યાન લાગી જાય. તમે ક્યારેક માયાપુર જાઓ, રાધા માધવ અષ્ટસખી વૃંદને જો, પંચતત્વને જો. બરાબર. ક્યારેક વૃંદાવન જાઓ, શ્યામ સુંદરને જો, કૃષ્ણ બલરામને જો, ગોર નિતાઈને જો, તમારું ધ્યાન લાગી જાય. બરાબર. ધ્યાન લગાડવા માટે, ભગવાનમાં મન લગાડવા માટે, બરાબર, ભગવાન આપણા ઉપર કૃપા કરી અને પોતે અર્ચા વિગ્રહ સ્વરૂપ ધારણ કરે છે. ઓકે. આને કહેવાય મહાત્મા. અને આ મહાત્માનું કાર્ય છે સતતમ કીર્તયંતો મામ યતંતસ્ય દ્રઢવ્રત નમસ્તસ્ય મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. આની અંદર બધું આવી જાય છે જે ઇસ્કોન કરી રહ્યું છે પ્રેક્ટિકલી,
અને કરાવી રહ્યું છે, બધાને સમજાવી રહ્યું છે કે આ કરો, કીર્તન કરો, બરાબર, અને દ્રઢ વ્રત લઈને કીર્તન કરો, 16 માળા મિનિમમ કરવી જોઈએ, 4 નિયમોનું પાલન કરવું જોઈએ, દ્રઢ વ્રત લઈને, અને ભગવાનને નમસ્કાર કરો, મંગલા આરતીમાં જાઓ, બરાબર. ઇવન આપણે ઓનલાઈન મંગલા આરતી કરીએ છીએ તો પણ તમે જોતા હશો, બરાબર, ઓનલાઈન સવારમાં ઓનલાઈન કરીએ, જેવા ભગવાનનું અલ્ટર ખુલે તો બધા જ્યાં હોય ત્યાં દંડવત પ્રણામ કરે છે ને. તમે તમારા ઘરે, હું મારા ઘરે, આપણને શીખડાવ્યું છે, અને આ સ્વયં ભગવાને કીધું છે, નમસ્તસ્ય મામ ભક્ત્યા નિત્ય યુક્તા ઉપાસતે. આમાં કોઈ દી રજા હોય નહીં. આમાં રવિવાર આવે ભક્તિમાં? ભક્તિમાં રવિવાર નો આવે. નિત્ય યુક્તા ઉપાસતે, બરાબર. આ વસ્તુ બહુ જ મહત્વની છે, જે ઇસ્કોન કરી રહ્યું છે, જે આચાર્ય આપણે સરળ કરીને સમજાવ્યું છે. ઓકે, હવે આ થઈ ગયું મહાત્માની વાત. આગળ થઈ ગયું ભગવાનને મનુષ્ય માનતા હતા એવા મૂર્ખા લોકોની વાત. હવે અહીંયા બીજા 3 પ્રકારના જ્ઞાનીની વાત છે કે જે કૃષ્ણની ઉપાસના કરે. 3 પ્રકારના જ્ઞાની. કયા કયા? તો કે જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરાવેલો રહે છે અન્ય જે મનુષ્યો, જે આગળનું નથી કરતા, જે ભક્તિ નથી કરતા, એની વાત છે. ભક્તિમાં જેનું મન નથી લાગતું, તો એ પરમેશ્વરને એકમેવ અદ્વિતીય એટલે કે અવ્યક્ત રૂપની અંદર, હું ને ભગવાન એક, અદ્વિતીય. બીજું, અનેક રૂપો ધરાવનારા, મતલબ પોતાના મનોકલ્પિત કોઈક, બરાબર, એવા રૂપને પરમેશ્વર તરીકે માની લેવાના. ઘણા બધા પંચ સંપ્રદાય નથી, પોતાના મનોકલ્પિત ભગવાન, બરાબર, કે આ પૂર્ણ પુરુષોત્તમ છે, કૃષ્ણ નથી, બરાબર, મનોકલ્પિત. એક તો પોતાને પરમેશ્વર માને, આ એ જે પહેલી કેટેગરી છે, બરાબર, કે તેઓ પરમેશ્વરને એકમેવ અદ્વિતીય, કે હું ને ભગવાન એક, જેને અદ્વૈતવાદી કહેવાય. બીજા, અનેક રૂપો, એટલે અલગ અલગ દેવી દેવતાઓ, અલગ મનોકલ્પિત ભગવાનના રૂપો, બરાબર. અને ત્રીજું, વિરાટ રૂપ. વિરાટ રૂપ એટલે જે 11મા અધ્યાયમાં આપણે ભણવાના છીએ એ, બરાબર. એ કેટેગરી એવી છે કે બ્રહ્માંડથી પરે હોય એવું બીજું કઈ માનવા તૈયાર નથી. જે કઈ છે આ જ છે. પ્રકૃતિ એ જ ભગવાન છે, નેચર છે એ જ ભગવાન છે, બરાબર. બસ વૃક્ષો ના કાપવા જોઈએ, નદીઓ સાફ રાખવી જોઈએ. આ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. આનાથી એ પરે કઈ માનવા માટે તૈયાર નથી. તો આવી અલગ અલગ કેટેગરીના લોકો પણ ભગવાનને માને છે, પણ કેવી રીતના? આને ઇનડાયરેક્ટ કહેવાય. ઓકે, હવે આગળનો જે વિભાગ અહીંથી ચાલુ થાય 16 થી લઈને 19, એ જ વિરાટ સ્વરૂપના જે ઉપાસકોની ભગવાન ચર્ચા કરે છે, અને ભગવાન પોતે વિરાટ સ્વરૂપની ત્યાં વાત કરે છે, બરાબર. કે જે લોકો ભક્તિ દ્વારા મારા સુધી નથી પહોંચતા, એ લોકો કર્મકાંડ કરે, બરાબર, યજ્ઞ કરે. તો ભગવાન કે જે લોકો આ કરે છે, કર્મકાંડ કે યજ્ઞ કરે, અથવા કોઈ તર્પણ કરે, અથવા કોઈ ઔષધિઓ, બરાબર, ભગવાનને અર્પણ કરે, અથવા ઔષધિઓ કઈ ઔષધિ દ્વારા કઈ યજ્ઞ કરે, અથવા કોઈ દિવ્ય મંત્ર ઘોષ કરે, ઘી હોમે, અગ્નિ, આહુતિ, ભગવાન કે આ બધું હું જ છું. કોઈ કર્મકાંડી વ્યક્તિ હોય. યસ ભાવિન પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ભાવિન પ્રભુ, તમારો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ, તમારો અવાજ ક્લિયર નતો. ક્લિયર નથી આવતો? હરે કૃષ્ણ. ના, આવે છે પ્રભુ. આવે છે પ્રભુજી, આવે છે. ક્લિયર છે પ્રભુ. પ્રભુ દંડવત પ્રણામ, આપનો અવાજ આવે છે ક્લિયર અમને તો. થેન્ક યુ પ્રભુ. તો જે લોકો મારા સુધી નથી પહોંચતા, કઈ ભક્તિની પ્રોસેસ દ્વારા, તો એક બીજી અલગ પ્રોસેસ અપનાવે છે. શું કરે? કર્મકાંડ કરે. તો ભગવાન કે બેટા કર્મકાંડ હું જ છું, યજ્ઞ હું જ છું, પિતૃ તર્પણ હું છું, ઔષધિ તેમજ દિવ્ય મંત્ર ઘોષે હું છું. તમારે પિતૃ તર્પણની જે કર્મકાંડ વાળી વિધિ હોય, આપણે વાત કરી હતી, એ તો કરવાની. પણ આની સાથે ખરેખર પિતૃ તર્પણ કોણ છે? કૃષ્ણ તુષ્ટ થાય તો આખું જગત છે તુષ્ટ થાય, બરાબર. પિતૃઓ પણ શાંત થાય જો કૃષ્ણ છે તુષ્ટ થશે તો. એટલે ભાગવતમ વાંચવું જોઈએ. હું તમને કહું છું ને કે સૌથી ઉચ્ચ કોટીનું શ્રાદ્ધની વિધિ કઈ છે? ભાગવતમ વાંચવું. જે પિતૃઓ પાછળ તમે ભાગવતમ વાંચો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. કારણ કે ભગવાન સ્વયં આયા કહે છે પિતૃ તર્પણ તો હું જ છું. તો હું જો તુષ્ટ હશો, તમારા પિતૃ છે તુષ્ટ થઈ જશે, બરાબર. ઇનડાયરેક્ટ જવાની જરૂર નથી. મૂળમાં પાણી રેડો તો બાકી બધાને પાણી મળી જશે. દેવ દેવતાઓને મળી જશે, પિતૃઓને મળી જશે, ગંધર્વોને મળી જશે. નર્કમાં રહેલા કોઈ આપણા કદાચ પિતૃઓ હોય એને પણ શાંતિ મળી જશે જયારે કૃષ્ણની પૂજા કરીશું. એટલે ગરુડ પુરાણ કહે છે કે કોઈ એક પેઢીની અંદર પણ જો કોઈ એક વૈષ્ણવ બની જાય ને, તો એના 21 પેઢી તરી જાય છે. 21 પેઢી તરી જાય છે. 21 પેઢીમાં કોઈને પણ અધોગતિ થયું હોય
બરાબર, કોઈ પણ બરાબર કોઈ પ્રેત લોકમાં હોય, કોઈ બરાબર નરકની અલગ અલગ યોનિઓમાં ફરતો હોય, તો 21 પેઢીઓ તરી જાય છે, બધાને આગળની ગતિ પ્રાપ્ત થઈ જાય માત્ર વૈષ્ણવ બનવા. આ સૌથી ઉચ્ચ કોટીનું પિતૃ તર્પણ છે, કૃષ્ણને તુષ્ટ કરવા એ. ઓકે, તો અલગ અલગ પ્રોસેસ છે, બરાબર. તો કર્મકાંડ, જ્ઞાનકાંડ, આ બધામાં માણસો લાગેલા હોય છે, બરાબર. અલગ અલગ રિઝલ્ટ આનાથી લેતા. ભગવાન કે યજ્ઞ હું છું, આહુતિ હું છું, અગ્નિ હું છું. આપણું શું છે? આપણી ઈચ્છા છે. આપણી શું છે? ખાલી ઈચ્છા. ભગવાન કે તું ખાલી ઈચ્છા તો કર, બાકી હું જોઈ લઈશ. કારણ કે યજ્ઞ હું છું, ઘી હું છું, તર્પણ હું છું, ઔષધિ હું છું, આહુતિ હું છું. તારે ખાલી ઈચ્છા લઈને આવવાનું છે. ભગવાન મારે તમને સંતુષ્ટ કરવા છે. વાત પૂરી થઈ ગઈ. બાકીના બધા પ્લાન કૃષ્ણ કે હું કરું છું. ઔષધિ પણ કૃષ્ણ છે. ડોક્ટર પાસે પહેલાના જમાનામાં જે વૈદ્યો હતા, ડોક્ટરો હતા, એ દવા કૂટતા, જાતે બનાવતા, અને દવા કૂટી અને પેલા ભગવાનને ભોગ લગાડતા, બરાબર. ત્યારે એ ભગવાનને ધન્વંતરી ભગવાન પોતે કૃષ્ણ છે. તમને ખબર છે ને, ભગવાનના 24 અવતારોમાં એક ધન્વંતરી ભગવાન છે, જે આયુર્વેદના અધિષ્ઠાતા દેવ તરીકે ઓળખાય, ધન્વંતરી ભગવાન, બરાબર. જે સમુદ્ર મંથનમાં હાથમાં કુંભ લઈને નીકળ્યા હતા, યાદ છે ને તમને લોકોને? તો એ ધન્વંતરી ભગવાન કોણ છે? એ કૃષ્ણના જ અવતાર છે. તો જ્યારે ધન્વંતરી ભગવાનને એ ઔષધિ અર્પણ કરવામાં આવે અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવે કે ભગવાન, ઔષધિ તો મેં બનાવી નાખી, જે ચૂર્ણ બનાવવાનું હતું, પાવડર બનાવવાના હતા, ગોળી મેં બનાવી, પણ ખરેખર આની અંદર જે ઇસેન્સ જે છે, ઔષધિ તત્વ, એ તો તમે જ આપી શકો છો. તો તમે કૃપા કરો અને આની અંદર એ ઔષધિ તત્વ આપો, જેથી હું બધા જીવનું ભલું કરી શકું. એટલા માટે પેલા જે વૈદ્યો હતા, ડોક્ટરો, એને બ્રાહ્મણની કેટેગરીમાં મૂકવામાં આવતા. એ બ્રાહ્મણ હતા, ટોપ મોસ્ટ, સૌથી ઉપર. કારણ કે એ લોકો પૈસા લેતા નહીં, બરાબર. જે કાંઈ કોઈ પ્રેમથી આપે, બરાબર, એ દાન દક્ષિણા સ્વરૂપે ગ્રહણ કરતા, અને બધા જીવોનું ભલું કરવા માટેની હંમેશા કામના રહેતી, બરાબર. એટલે એ સમયે વૈદ્યોને રાજાના કાયદાઓ પણ ડાયરેક્ટ લાગુ નહોતા પડતા. અને આજના ડોક્ટરો પૈસા લેતા થઈ ગયા છે. ભલું કરવાની વાત તો બહુ દૂર થઈ ગઈ છે. પોતાનું ભલું કરવાની જ વાત હોય છે. હું પોતે ડોક્ટર છું, તો હું તમને કહી રહ્યો છું કે આજના ડોક્ટરો ટોટલ પ્રોફેશનલ થઈ ગયા છે. એટલે આજે ડોક્ટર છે, કન્ઝ્યુમર એક્ટ ની અંદર આવી ગયો. ખબર છે ને તમને? ડોક્ટર પેલા હમણાં સુધી ડોક્ટર કન્ઝ્યુમર એક્ટમાં નહોતા. ગ્રાહક સુરક્ષાની અંદર ડોક્ટર ના હોય, પણ હવે ડોક્ટરે વ્યવહાર એવો કર્યો કે ઇટ્સ લાઈક એ બિઝનેસમેન. દર્દીને એને ગ્રાહક સમજીને એની સાથે ડીલ કરવાની ચાલુ કરી છે. તો ગવર્મેન્ટે પણ ડોક્ટરને કન્ઝ્યુમર એક્ટ ની અંદર મૂકી દીધા છે. અને હવે તમને કોઈ ડોક્ટરની સેવાથી સંતોષ તમે ના થાવ, તો તમે ગ્રાહક સુરક્ષામાં જઈને પણ કેસ કરી શકો છો. નહીં તો ગ્રાહક સુરક્ષામાં કોઈ વસ્તુ થોડા વેચવા બેઠા છે ડોક્ટર, પણ ડોક્ટરનું જે ડીલિંગની પદ્ધતિ એવી જ થઈ ગઈ કે બિઝનેસમેન હોય એવી જ, બરાબર. તો હવે એ ડોક્ટર છે એ કેવો થઈ ગયો? શુદ્ર. નહીં તો ડોક્ટર બ્રાહ્મણ હતા, ગુણથી બ્રાહ્મણ. પણ જ્યારથી ડોક્ટરે પૈસા લેવાનું ચાલુ કર્યું, બરાબર, જ્યારથી ડોક્ટરે પોતાની ફી નક્કી કરીને, ત્યારથી ડોક્ટર કેવો થઈ ગયો? શુદ્ર, બરાબર. કારણ કે ફી લઈને તમે સેવા કરી રહ્યા છો, અને ઓલામાં તમે કૃપા કરી રહ્યા છો, અને કૃપાના બદલામાં તમને દાન દક્ષિણા મળે છે યથાયોગ્ય. જેવો કોઈ વ્યક્તિ હોય એવી દાન દક્ષિણા તમને મળે, બરાબર. તો જ્યારે તમે સેલરી લો છો, પૈસા લો છો, તો તમે શુદ્ર બની ગયા છો, બરાબર. અને કોઈ તમને સ્વેચ્છાએ દાન દક્ષિણા આપે છે, ત્યારે તમે બ્રાહ્મણ છો. આ ગુણથી, બરાબર. ચાતુર્ણમય સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસઃ, બધી જગ્યાએ સેમ વસ્તુ લાગુ પડે. એટલે આ ઔષધિની વાત થઈ, અગ્નિ અને આહુતિ, બરાબર. છેલ્લે ભગવાન કહે છે એ હું છું. ફળોમાં ઔષધિ તત્વો હોય, નેત્રોપેથીમાં ઉપયોગ થાય ને, બરાબર. દિવ્ય ધ્વનિ, મંત્ર ઘોષ, ભગવાન કે હું છું. આપણે જોયું હરે કૃષ્ણ મહામંત્ર આપણે ચેન્ટ કરીએ છીએ, બરાબર. અને જે શુદ્ધતા પ્રાપ્ત થાય છે, તો હરે કૃષ્ણ મહામંત્ર, દિવ્ય મંત્ર ઘોષ, સ્વયં કૃષ્ણ. મારામાં ને મારા નામમાં કોઈ ભેદ નથી. આ શ્લોકની અંદર ભગવાને કહી રહ્યા છે. આગળ કહે છે હું આ બ્રહ્માંડનો પિતા. પાલન કરનાર, પોષણ કરનાર કોણ છે? આપણું કૃષ્ણ. માતા પિતા અહમસ્ય જગતો. પછી માતા ક્યાંથી? આપણે આ સૃષ્ટિનું મૂળ ક્યાં છે? માતા આપને જન્મ આપે. તો આપણો જન્મ ક્યાંથી થયો છે? ગર્ભોદક્ષાય વિષ્ણુના ગર્ભમાંથી બ્રહ્માજી પ્રગટ થયા છે. આપણે બધા જીવાત્માઓ ક્યાંથી આવ્યા છે? ગર્ભોદક્ષાય વિષ્ણુના ગર્ભમાંથી. તો માતા પણ થઈ ને આપણી. તો માતા કોણ? કૃષ્ણ. પિતા કોણ? કારણ કે પોષણ કરનાર કોણ છે? બરાબર ને? મયી સર્વમિદમ પ્રોત્તમ
સૂત્રે ગણે સૂત્રે મણી ગણા એવો 7.7 માં ભગવાને કીધું છે. તો પોષણ કરનાર કોણ? કૃષ્ણ. જન્મ દેનાર બરાબર માતા. પછી આશ્રયદાતા કોણ? આપણે જોયું હતું મિની પ્રલય, મહાપ્રલય, બ્રહ્માજીનું રાત પડે મિની પ્રલય આવે, બ્રહ્માજીનું મૃત્યુ થાય મહાપ્રલય, ત્યારે કોણ સાચવે આપણને? કોણ સાચવે? એ જ ગર્ભોદક્ષાય વિષ્ણુ, એ જ મહાવિષ્ણુ. તો પરમ આશ્રયદાતા કોણ? કૃષ્ણ. પિતામહ કોણ? આમ તો આ જગતમાં આપણે આવ્યા તો આપણા પિતા બ્રહ્માજી છે, આપણે એના બાળકો. બ્રહ્માજીના પિતા કોણ? બ્રહ્માજીના પિતા ગર્ભોદક્ષાય વિષ્ણુ, કૃષ્ણ. તો આપણા દાદા પણ કોણ છે? દાદા એ કૃષ્ણ છે, પિતા એ કૃષ્ણ, માતા એ કૃષ્ણ, આશ્રયદાતા એ કૃષ્ણ. જ્ઞાનનો વિષય કોણ? જ્ઞેય કોણ? બધું વાંચી લ્યો, વેદો, ઉપનિષદો, પુરાણો, અલગ અલગ કોર્સ કરી લો, તો અલ્ટિમેટલી તમારો ગોલ શું હોવો જોઈએ? ગોલ છે કૃષ્ણ. વૈદ્યશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. બરાબર ને? વેદો વાંચીને શું? ભગવાન નિરાકાર છે, કૃષ્ણ નિરાકાર છે, અથવા કૃષ્ણ ભગવાન નથી? નહીં. વેદો વાંચીને ગોલ શું છે? કૃષ્ણ ભગવાન છે, એની હું સેવા કરું. જ્ઞાનનો વિષય. વિશુદ્ધિ કરનાર, શુદ્ધિ કરતા પણ પોતે જ છે. જો આપણે જપ કરીએ છીએ, ભગવાનનું નામ લઈએ છીએ, મોઢેથી બોલીએ છીએ, અને કાનના જે હવન કુંડની અંદર શબ્દો પડતા જાય છે, તો ધીમે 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 હૃદયમાંથી કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર ઓછું થતું જાય છે ને? અનુભવ થાય છે ને તમને લોકોને? તમારા ઘણા બધાને એક્સપિરિયન્સ છે ને? તમારા સ્વભાવમાં પરિવર્તન આવ્યા, તમારી અમુક ટેવો, કુટેવો ધીમે ધીમે બદલાય છે ને? બરાબર ને? તો ભગવાન ગંદકી સાફ કરે છે અંદર, વિશુદ્ધિ કરનાર. સારું કામ ના કહેવાય ને, ઝાડુ મારું ભગવાન કરે છે, વિશુદ્ધિ કરતા. ઓમકાર, ઘણા બધા એમ કે વેદોમાં કૃષ્ણ નથી, બરાબર? તો ભગવાન કે બેટા ઓમકાર હું છું. ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ હું જ છું. વેદોમાં હું નહીં, એ જ હું છું. તારા હાથમાં જે વેદ છે એ સ્વયં હું છું. હાથમાં વેદ લઈને કોઈ એમ કહેતા હોય કે કૃષ્ણને હું નથી માનતો, હું વેદોને માનું છું. વેદ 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 વેદ. બેટા વેદ જ કૃષ્ણ છે, એનું સ્વરૂપ છે, શબ્દ સ્વરૂપ છે. લોકો સમજી શકતા નથી. બરાબર. આગળ ઓકે. તો આ એ આપણે જે ચર્ચા કરીએ, પિતા, માતા, આધાર, દાતા, શુદ્ધિ કરનાર, ઓમકાર ને બધા વેદો. બરાબર. ભગવાન બધી જ જગ્યાએ રહેલા છે. અને આગળ હજી એ જ વિશ્વરૂપમાં ભગવાન આગળ વાત કરે છે કે ગતિ ભરતા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ શું પ્રભવ, પ્રલય અને સ્થાનમ. ત્રણ વસ્તુ. બરાબર. પ્રભવ એટલે કે સર્જન, પ્રલય વિનાશ કરવો, સ્થાનમ એટલે પાલન કરનાર. તો ભગવાન કૃષ્ણ જો સર્વોચ્ચ ભગવાન હોય તો ત્રણેય ગુણ હોવા જોઈએ ને? સર્જન કરનાર હોવા જોઈએ, પાલન કરનાર હોવા જોઈએ, વિનાશ કરનાર હોવા. તો ભગવાન કે યસ, એ ત્રણેય હું કરું છું. આપણને એમ થાય કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, બરાબર, પણ એ તો ભગવાનને નિમેલા છે, એમને એને સેવા આપેલી છે ભગવાને. બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ છે, બરાબર. પોતે શિવજી, તમે રુદ્રગીત ક્યારેક સમય મળે, ચોથો સ્કંદ ભાગવતમ વાંચો, તો શિવજી પોતે કહી રહ્યા છે કે એની પાસે જે વિનાશ કરવાની જે સેવા છે, ભાઈ કૃષ્ણ. બરાબર. તો આ પ્રભવ, પ્રલય, સ્થાનમ. બરાબર. પાલન કરતા કોણ છે? કૃષ્ણ. અચ્છા, લક્ષ્ય, બરાબર, પરમ લક્ષ્ય શું છે આપણું? કૃષ્ણ. પાલન કરતા કૃષ્ણ, લક્ષ્ય કૃષ્ણ. સ્વામી કોણ છે આપણા? સ્વામી કૃષ્ણ છે. બરાબર. અને હું સ્વામી સુધી પહોંચીશ કે નહીં પહોંચું, આના સાક્ષી કોણ છે? તો કે સાક્ષી પણ હું જ છું, તમે ચિંતા નહીં કરતા, યુ ડોન્ટ વરી. ભગવાન કે હું સાક્ષી છું, તમે જે ભક્તિ કરો છો એનો હું સાક્ષી છું. તો આપણે ચિંતા કરવાની જરૂર નથી. સાક્ષી પણ એ છે, ભગવાનનું ધામ પણ એ છે. જો આપણે વારંવાર કહેતા હોય ને, આગળ કીધું ભગવાનનું નામ, અહીંયા કીધું ભગવાનનું ધામ. એટલે આપણે શું કહીએ છીએ? ભગવાનનું નામ, ભગવાનનું રૂપ, ભગવાનની ગુણ, ભગવાનની લીલાઓ અને ભગવાન, એમાં કોઈ તફાવત નથી, એમાં કોઈ ભિન્નતા નથી. ભગવાન કહે છે ધામ પણ હું છું, આશ્રય સ્થાન પણ હું છું, તથા અત્યંત પ્રિય મિત્ર હું છું. સુરદ, આ સુરજ શબ્દ ક્યાં આવ્યો હતો? આગળ સુરજ શબ્દ ક્યાં આવ્યો હતો? વેર? ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ. બરાબર. સુરત, સુરસ. અહીંયા મિત્ર લખી શકતા હતા ને, પણ મિત્ર અને સુરત શબ્દ જે છે, બરાબર, એમાં ફેર છે. બરાબર. આ જે સુરત એટલે એનો મતલબ એવો થાય કે જે આપણા હૃદયમાં બિરાજમાન છે અને બધાનું ભલું કરનાર છે, ભેદભાવ કર્યા વગર. મિત્ર છે એનું જ ભલું કરે જેનો મિત્ર હોય, એટલે મિત્ર શબ્દ નથી લખ્યો. સુરત, શરણમ સુરત.
પ્રભવ પ્રલય સ્થાનમ, સર્જન પ્રલય સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ. બરાબર. ભગવાન અવિનાશી બીજ છે, આપણા બધાનો આધાર છે અને આપણું આશ્રય છે. આગળ કહે છે, હે અર્જુન, ઉષ્ણતા હું જ આપું છું, વરસાદને રોકીને હું રાખું છું અને મોકલું છું હું. મતલબ અહીંયા ભગવાન જે ગિરી ગોવર્ધન લીલા ભગવાનની થઈ, તો નંદ બાબા ઇન્દ્રનો યજ્ઞ કરી રહ્યા હતા અને કૃષ્ણ ત્યાં જઈને કહે છે કે પપ્પા એ કે ઇન્દ્રનો યજ્ઞ કરવાની શું જરૂર છે, તો કે આપને વરસાદ આપે ને એટલે. બરાબર. હવે કૃષ્ણ કે આમ તો ત્યારે તો બાલ લીલા કરી રહ્યા હતા. કૃષ્ણ કે મનમાં કે ભાઈ મેં સેવા મેં જ આપી છે ઇન્દ્રને, એ એની નોકરી છે. ઇન્દ્રએ વરસાદ આપવો પડે, એમાં એ કઈ બરાબર આપણા ઉપર ઉપકાર નથી કરતા, એ સેવા આપી છે. તો ભગવાન ત્યારે જ દેવી દેવતાઓની પૂજા બંધ કરાવે છે. દેવી દેવતાઓની, કારણ કે ઇન્દ્ર કોણ છે? સ્વર્ગના રાજા. બધા જ જે દેવી દેવતાઓ છે એના ઉપર કોણ હોય? ઇન્દ્ર. બરાબર. એ ઇન્દ્રની પૂજા ને ઇન્દ્રના યજ્ઞ જ કૃષ્ણ આવીને બંધ કરાવે છે. કારણ કે અહીંયા ભગવાન કહે છે કે સૂર્યનારાયણ ભગવાન જો તમને ઉષ્ણતા આપતા હોય અને તમે ખાલી સૂર્યની પૂજા કરતા હોય ને, તો એને ઉષ્ણતા હું આપું છું. તમે વરસાદ માટે વરુણદેવની પૂજા કરતા હોય, ઇન્દ્રદેવની પૂજા કરતા હોય, એનો યજ્ઞ કરતા હોય ને, તો વરસાદને રોકી હું શકું છું ને મોકલું હું જ છું. કોઈ ઇન્દ્રમાં કોઈ તાકાત નથી. ઇન્દ્રને હું શક્તિ સંચારિત કરું તો વરસાદ મોકલી શકે છે. અમરત્વ હું છું. બરાબર. જે કરોડોપતિ હોય ને એ બીજાને કરોડોપતિ બનાવી શકે. ભગવાન અમર છે તો બીજાને અમર બનાવી શકે. બરાબર. ઇવન ભગવાનના જ તમોગુણ અધિષ્ઠાતા વિસ્તાર શિવજીએ પણ કોઈને અમરત્વનું વરદાન આપ્યું નથી. કેટલાય રાક્ષસોએ માંગ્યું, નથી આપ્યું ને. બ્રહ્માજીએ પણ નથી આપ્યું, પણ કૃષ્ણએ આપ્યું છે. ચિરંજીવી ભવ. કોને આપ્યું હતું ચિરંજીવી ભવ? કોને? બોલ. રામ ભગવાન હનુમાનજી. હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજને ચિરંજીવી ભવ. આજે પણ હનુમાનજી આપણી સાથે છે. બરાબર ને. અમરત્વ એ પ્રદાન કરી શકે જે પોતે અમર છે. સાક્ષાત મૃત્યુ પણ હું છું. ઘણા બધા એમ કે કૃષ્ણમાં નથી માનતો. બરાબર. સાક્ષાત મૃત્યુ. બેટા એક સમય તો તારી સામે ઉભા રહેશે ભગવાન. એટલે જો ભગવાનના ભક્તો છે મૃત્યુથી ડરતા નથી. બરાબર ને. ભગવાનના ભક્તો ક્યારે મૃત્યુથી ડરતા નથી, કારણ કે એને ખબર છે કે ઓકે કૃષ્ણ તમારી ઈચ્છા એવી છે, ઓકે મૃત્યુ પણ તમે જ છો, આવો મારી સામે, એ રીતના પ્રગટ થાવ, કોઈ વાંધો નથી, હું તમારા એ રીતના દર્શન કરીશ. કારણ કે મૃત્યુ કોણ છે? સાક્ષાત મૃત્યુ પણ કૃષ્ણ છે. ચેતન તત્વ જળ તત્વ બંને મારામાં છે. બધું જ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. ઓકે. અને હવે જે દેવતાઓની પૂજા ના જે શ્લોક છે 20 થી 25, કારણ કે આગળ ભગવાને કીધું ને, આગળ તો ભગવાને દેવતાઓની પૂજા બંધ કરાવી દીધી. જે આપણે આ જે શ્લોક જોયા એમાં ઉષ્ણતા હું આપું, વરસાદ હું આપું. ભગવાનનો કહેવાનો મતલબ એવો હતો કે તમે ખોટી જગ્યાએ પૂજા કરી રહ્યા છો. બરાબર. કારણ કે તમને અજ્ઞાન છે. હવે ભગવાન એ દેવી દેવતાઓની જે પૂજા કરતા હોય, બરાબર, એવા 20 થી 25 શ્લોકમાં ભગવાન ચર્ચા કરે છે. જે મનુષ્ય વેદાધ્યયન કરતો હોય, વેદો વાંચતો હોય, તો એ સોમરસનું પાન કરે, સ્વર્ગ પ્રાપ્તિ માટેના એના પ્રયત્ન હોય, એવા કર્મકાંડ, એવા યજ્ઞ કરે. અને આ બધું કરીને પાપ કર્મથી મુક્ત થઈ જાય. વેદો વાંચીને સારા કર્મ કરતો જાય એટલે પાપ કર્મ એના બરાબર ધીમે ધીમે વેનિશ થાય. પુણ્ય કર્મ કરે તો પુણ્ય કર્મ કરીને ક્યાં જાય? તો કે સ્વર્ગમાં જાય, જ્યાં દેવતા જેવો આનંદ ભોગ. ત્રૈવિદ્યામાં સોમપા પૂત પાપા. ત્રૈવિદ્યા. ત્રૈવિદ્યા શબ્દ છે એ 3 વેદને સંબોધે છે. 3 વેદ કયા? સામવેદ, યજુર્વેદ અને ઋગ્વેદ. એટલે જે બ્રાહ્મણો આ 3 વેદનું અધ્યયન કરે એને કહેવાય ત્રિવેદી. અમુક ત્રિવેદી હોય, અમુક ચતુર્વેદી હોય, અમુક દ્વિવેદી હોય. બરાબર. આજકાલ તો ખાલી અટક હોય પણ એમાં એકેય વેદનું જ્ઞાન હોતું નથી. બરાબર. ત્રિવેદી. ત્રૈવિદ્યાનું જેને જ્ઞાન હોય એને કહેવાય ત્રિવેદી. બરાબર. તો વેદોનો અંતિમ ભાગ છે કૃષ્ણને પામવા. પણ ઘણી વખત વેદોની એવી ભાષા છે જેને આલંકારિક ભાષા કહેવાય, કે એની અંદર મોટા મોટા વિદ્વાન લોકો પણ ગૂંચવાઈ જાય છે. અને એમાં જઈ અને એ લોકો ઇન્દ્ર તથા ચંદ્ર જેવા દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માંડે અને ત્યાંથી એ ઉપરના લોકમાં જાય. ક્યાં જાય? સ્વર્ગમાં જાય. ફસાઈ ગયા. આ પોર્શન જે વેદોનો છે, પોર્શનને કયા નામથી ઓળખવામાં આવે છે? કર્મકાંડ વાળો પોર્શન. બરાબર. હવે આગળ ભગવાન કહે છે કે આ રીતે એ ઉપર સ્વર્ગમાં તો ગયા, ઇન્દ્રિય સુખ ત્યાં ભોગવી લેશે, પણ તો ત્યાં પરમેનન્ટ એને રહેવા નહીં મળે. કોઈને એમ થાય કે હું યજ્ઞ કરું, દાન કરું, માનવ સેવા કરું અને ખૂબ દાન કરીશ અને પુણ્ય કર્મ, પુણ્યનું પાછું બાંધી લઈશ, પુણ્યનું પોટલું બાંધી લઈશ. અરે તમે પોટલું શું, તમે પુણ્યનું કદાચ ટેન્કર ભરીને જાવ અહીંથી,
ખટારો ભરીને, બરાબર, તોય તમારે પાછું જ આવવાનું છે. બરાબર, ઘણા એમ કે ભાથું બાંધીને, ભાથું નહીં, હું એમ તો તમે ટેન્કર ભરી લો પુણ્યનું. મનુષ્ય જન્મમાં આવ્યો હોય ને, તમે મોટા મોટા ટેન્કર ભરી લો પુણ્યનો, પણ ફાયદો શું છે? ક્ષીણે પુણ્યે મૃત્યુ લોકમ વિશંતિ. તમારા ગમે એટલા પુણ્ય હશે ને, ગમે એટલી માનવ સેવા હશે, ગમે એટલા તમે દાન કર્યા હશે, તમે સ્વર્ગમાં પણ જાશો, પણ હંમેશા ત્યાં રહેવા મળશે નહીં. જેવા પુણ્ય પૂરા થાય ત્યાંથી તમને પાટું મારીને અહીંયા મોકલવામાં આવશે, જાઓ ભાગો. કારણ કે દેવતા બે પ્રકારના હોય, એક તો જે પુણ્ય અર્જિત કરીને બનેલા દેવતાઓ હોય, અને એક આધિકારિક દેવતાઓ હોય. જે આધિકારિક દેવતાઓ જે છે એને ભગવાનને સેવા આપેલી છે, બરાબર, કે તમારે રહેવાનું છે અને તમારે આટલા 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 લોકોની સેવા, અને તમારી સેવા વરસાદની, તમારી સેવા પાણીની, તમારી સેવા કુળદેવીની, બરાબર. તો એ ભગવાને દેવતા બનાવેલા છે. અને એક એવા જે દેવતાઓ છે કે જ્યાં પુણ્ય કરીને ત્યાં ગયા છે, એને બધાને પાછું આવવાનું છે, બરાબર, રિટર્ન ટિકિટ. તો ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ. આપણે લેવલ 1 માં આવડું, આપણે ક્રેડિટ કાર્ડ નું એક્ઝામ્પલ લઈએ છીએ. ક્રેડિટ કાર્ડમાં પૈસા પૂરા થઈ જાય, પાછું પપ્પા આગળ જવું પડે, બસ આવું જ છે, બરાબર. તો મૃત્યુ લોકમાં પાછું આવે એ રીતે મનુષ્ય ત્રણેય વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, નિરંતર જન્મ મૃત્યુમાં ફસાઈ જાય છે. જો અહીંયા સાયકલ લઈને ઉપર જાય, વળી નીચે આવે, અહીંયા જાયન્ટ વ્હીલ છે, બરાબર, ઉપર નીચે યાદ રાખે. આપણે આપણા કોઈક પ્રિયજન છે, આપણે છોડીને જાય તો આપણે આગળ લગાડીએ શું? સ્વર્ગવાસી. પણ આપણે ખબર નથી કે ત્યાં સ્વર્ગમાં એનું કઈ પરમેનન્ટ એડ્રેસ નથી મળવાનું. તો આના માટે આપણે યજ્ઞ કરીએ, બરાબર, ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરીએ, નૈવેદ્ય કરીએ, આ બધું કરતા હોઈએ. આ બધું કરવાથી તમે કદાચ સત્વગુણમાં હોય અને દેવી દેવતાઓની તમે પૂજા કરતા હોય, નિષ્કામ ભાવે કરતા હોય, તો જ તમને સ્વર્ગ મળે. એમાં રજોગુણ મિશ્રિત થાય તો સ્વર્ગ નહીં મળે, તમોગુણ મિશ્રિત થાય તોય સ્વર્ગ નહીં મળે, જે આપણે 14મા અધ્યાયમાં ભણીએ છીએ. એટલે સત્વગુણ હોય તમારો, અને એમાં પણ નિષ્કામ સેવા થતી હોય દેવી દેવતાઓની, તો જ તમને ઉપરના ગ્રહ મળે, અને ત્યાં જવાથી પણ કોઈ ફાયદો નથી. ત્યારે ભગવાન 21મા શ્લોકની અંદર કહે છે કે આ રીતે, ઓકે. ત્યારે આગળ 22મા શ્લોકની અંદર, જેને LIC શ્લોક તરીકે ઓળખવામાં આવે છે, અનન્યા ચિંતયન્તુ મામ યે જના પર્યુપાસતે. બરાબર. હવે આ એ લોકોની ભગવાન વાત કરે છે કે જે કૃષ્ણની પૂજા કરે છે, બરાબર. તો કૃષ્ણની જો કોઈ અનન્ય ભાવે પૂજા કરે તો ભગવાન કે એની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું, અને એમની પાસે જે કઈ છે એનું રક્ષણ પણ હું કરું છું, બરાબર. કારણ કે દેવી દેવતાઓ મારી અંદરમાં છે, તો એ મારા ભક્તને કઈ પણ જરૂર હશે તો દેવી દેવતાઓના આદેશ હું કરીશ કે એને આટલી જરૂરિયાતો છે પૂરી કરો, બરાબર. આપણે ઘણું બધું લઈએ છીએ. લેવલ 1માં અર્જુન આચાર્યની કથા એક વખત લીધી હતી, બરાબર. એના પછી એક બંધુ મોહંતીની જગન્નાથપુરીની કથા પણ એકવાર લીધી હતી, તમને લોકોને યાદ હશે, બરાબર. પણ ભગવાન કહેવાનો મતલબ છે કે ભગવાન છે એ હંમેશા આપણી જરૂરિયાતોનું ધ્યાન રાખે છે, અને આપણી પાસે જે કાંઈ છે એનું રક્ષણ પણ કરે છે. ઇવન નાસ્તિકો હોય ને, નાસ્તિકો, ભગવાન એનું પાલન પોષણ કરે, એને ખવડાવે. બરાબર, આઈ ડોન્ટ બિલીવ ઇન ગોડ, બરાબર. એને ઓક્સિજન આપે, સૂર્યપ્રકાશ આપે, જમવાનું આપે, બધું આપે. ઇવન પચાવે કોણ? કૃષ્ણ પોતે અંદર બેસીને એનું પચાવવાનું કાર્ય પણ કૃષ્ણ કરે. કૃષ્ણ આટલા કૃપાળુ છે. ઓકે, તો 23મો જે શ્લોક છે, આપણે નાનો એવો બ્રેક લઈ લઈએ, પછી આપણે લઈશું. ચાલો, કોણ આજે કીર્તન લેવાનું છે? હરે કૃષ્ણ. સ્વેની માતાજી. સ્વેની માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સ્વેની માતાજી, ઓવર ટુ યુ. બોલ હરિ બોલ, મન રે આનંદ ભાઈ, બોલ હરિ બોલ, મન આનંદ ભાઈ, બોલ હરિ બોલ, જનમે જનમે સુખે, બોલ હરિ બોલ, જનમે જનમે સુખે, બોલ હરિ બોલ, બોલ હરિ બોલ, બોલ હરિ બોલ, બોલ હરિ બોલ, માનવ જન્મ પાએ ભાઈ, બોલ હરિ બોલ, માનવ જન્મ પાએ ભાઈ, બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ, બોલ હરિ બોલ. સુખે થાકો દુખે થાકો, બોલ હરિ બોલ. સુખે થાકો દુખે થાકો, બોલ હરિ બોલ. સંપતે વિપદે પાઈ, બોલ હરિ બોલ. સંપત વિપદે પાઈ, બોલ હરિ બોલ. બોલ હરિ બોલ, બોલ હરિ બોલ, બોલ હરિ બોલ. ગૃહે થાકો વને થાકો, બોલ હરિ બોલ. ગૃહે થાકો વને થાકો, બોલ હરિ બોલ. કૃષ્ણ રે સંસારે થાકી, બોલ હરિ બોલ. બોલ હરિ બોલ, બોલ હરિ બોલ, બોલ હરિ બોલ. અસત્સંગ છોડી બાઈ, બોલ હરિ બોલ. અસત્સંગ છોડી બાઈ, બોલ હરિ બોલ. વૈષ્ણવ ચરણ પડી, બોલ હરિ બોલ. વૈષ્ણવ ચરણ પડી, બોલ હરિ બોલ. બોલ હરિ બોલ, બોલ હરિ બોલ, બોલ હરિ બોલ. ગૌર નિત્યાનંદ બોલ, ગૌર નિત્યાનંદ. ગૌર ગદાધર બોલ, ગૌર ગદાધર. ગૌર અદ્વૈત બોલો, ગૌર અદ્વૈત. બોલ હરિ બોલ, બોલ હરિ બોલ, બોલ હરિ બોલ. મન રે આનંદ ભાઈ, બોલ હરિ બોલ. મન આનંદ ભાઈ, બોલ હરિ બોલ. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, હરે રામ, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ આપને. અવાજ નથી આવતો. હરે કૃષ્ણ માતાજી, ખૂબ હરે સરસ. કૃષ્ણ. થેન્ક યુ. ખૂબ ખૂબ ધન્યવાદ શ્રેની માતાજી. નેટવર્ક બરાબર છે ને? મારું અવાજ બરાબર આવે છે ને તમને લોકોને? હા પ્રભુ, આવે છે. હા પ્રભુ, ઓકે, મને તો ક્લિયર સંભળાય છે. થેન્ક યુ પ્રભુ. તો આપણે જે ચર્ચા કરતા હતા, છેલ્લે જે શ્લોક જોયો, અનન્યા ચિંતયંતો મામ, મતલબ LIC વાળો શ્લોક. ભગવાન આપણી જરૂરિયાત પૂર્તિ કરે છે, ખાલી શ્રદ્ધા બરાબર. યે થા મામ પ્રપદ્યંતે, એ યાદ રાખવાનું. તમારી કેટલી શ્રદ્ધા એટલા મુજબ ભગવાન તમને રેસિપ્રોકેટ કરશે. તમે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માનો તો ભગવાન તમને તમારા એમના સેવક તરીકે સ્વીકારે છે, બરાબર ને? પણ યે થા મામ પ્રપદ્યંતે. ઓકે, આગળ ભગવાન કહે, કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે અને એમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, એ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે. અરે વાહ, આ તો સારું, જોરદાર સ્ટેટમેન્ટ આવ્યું કે નહીં? કે ભગવાનની પૂજા કરો કે પછી બીજા કોઈની કરો, બધું એક જ છે. અહીં કૃષ્ણ એમ કે છે, બરાબર ને? બધા રસ્તા એક જ છે, ગમે એની પૂજા કરો, અલ્ટિમેટલી ભગવાન કૃષ્ણની જ પૂજા છે, એવું કે છે ને ભગવાન? નહીં નહીં, આખો શ્લોક વાંચો. હજી આગળ શું કહે છે ભગવાન? તેપી મામેવ કૌંતેય યજંત્ય અવિધિ પૂર્વકમ. તમે ગમે એની પૂજા કરશો, તમે ગમે એના ઉપર શ્રદ્ધા તમારી સ્થિર હશે, તમારી કે માનતા બાધા પૂરી થતી હોય, તો ભગવાન કે હું ફરીથી કહી દઉં કે આ જગતની અંદર કોઈ પાસે શક્તિ નથી કે તમારી માનતા બાધા કોઈ પૂરી કરી શકે. તમારી ક્યાંય માનતા, તમારા મનોરથો, ઈચ્છા, બાધા પૂરી થતી હોય તો એ માત્ર મારા થકી પૂરી થશે. તમારી શ્રદ્ધા કે સ્થિર થતી હોય તો શ્રદ્ધાને સ્થિર પણ હું જ કરું છું. ભગવાને કીધું હતું ને આગળ, શ્રદ્ધાને હું સ્થિર કરું છું, માનતા બાધા હું જ પૂરી કરું છું. કારણ કે એટલીસ્ટ ભગવાન એવું માને છે કે તમે કોઈકના શરણમાં તો ગયા, તમે કોઈકને તો એવું માન્યું કે મારા ઉપર છે. કોઈ એમ કે હું દેવી દેવતાઓને માનું છું, ભગવાન કે ઇટ્સ ઓકે, ચાલો તે એટલું તો માન્યું કે તારા ઉપર દેવી દેવતા છે. કારણ કે દેવી દેવતા ચેનનો એક ભાગ છે, બરાબર? કોઈ વ્યક્તિ એમ કે નહીં નહીં, અમે તો ભાઈ ધારાસભ્યને માનીએ, અમારા ઉપર ધારાસભ્ય બસ. તો બરાબર, પ્રાઇમ મિનિસ્ટર કે કાલો કાંઈ વાંધો નહીં, ધારાસભ્યને તો માને છે ને, આપણી પાર્ટીનો જ છે ધારાસભ્ય, બરાબર? એક દિવસ એને એ ખબર પડશે કે ધારાસભ્યની ઉપર સંસદ સભ્ય આવે, સંસદ સભ્યની ઉપર મિનિસ્ટરો આવે, ચીફ મિનિસ્ટર આવે, ચીફ મિનિસ્ટર ઉપર પ્રાઇમ મિનિસ્ટર આવે. એક દિવસ એને ભાન પડશે. અત્યારે ભલે એવું માનતો હોય
કે ધારાસભ્ય છે સુપ્રીમ છે, કઈ વાંધો નથી, બરાબર. એટલે ભગવાન કહે છે કેવી વિધિ કેવી છે, કરો છો વાંધો નહીં, પણ એ વિધિ કેવી છે દેવી દેવતાઓની પૂજાવડી વિધિ? અવિધિ પૂર્વકમ. પ્રોપર વિધિ તમે જાણતા નથી, પરોક્ષ મારી પૂજા છે, અવિધિ પૂર્વકમ. કારણ કે તમને પ્રોપર જ્ઞાન નથી, કારણ કે મેં જ બધા દેવી દેવતાને અલગ અલગ શક્તિ સંચારિત કર્યા છે. એટલે ઘણા બધા એમ કહેતા હોય કે બધા પ્રભુના જ રૂપ છે, જે રૂપને પૂજો ભાઈ બધું સરખું. આ વાત સાચી છે કે બધાને ભગવાને શક્તિ સંચારિત કર્યા છે, પણ ટોપ મોસ્ટ પણ કોઈક છે, એ ભગવાન અહીંયા પોતે કહી રહ્યા છે, ટોપ મોસ્ટ, બરાબર, એ કૃષ્ણ છે. આગળ તો ઓછી બુદ્ધિની નિશાની એ છે કે એની ઉપાસનાનું કેન્દ્ર છે કેવું હોય? દેવી દેવતાઓ. શું કામ ઓછી બુદ્ધિ કીધું છે? તો આગળ 7મા અધ્યાયમાં પરા અને અપરા શક્તિના શ્લોક આપણે ભણી ગયા. આ જગતમાં જે કઈ છે બધું કોની શક્તિ? પરા અને અપરા, ભગવાનની શક્તિ. છતાં પણ તમે એવું માની લો એના તમારી માનતા બાધા બીજું કોઈ પૂરી કરી શકશે, તો બીજું કોઈ પૂરી શકશે, બરાબર, તમારી માનતા, તો એને પણ એનો ઉપયોગ કરવો પડશે ને. અપરાશક્તિ, પરાશક્તિ, પંચમહાભૂતનું. ત્યારે કે કોઈ એમ કે ભાઈ ઘરના મકાન બની જાય, હે માતાજી ઘરના મકાન બની જાય, બરાબર, તો હું ખુલ્લા પગે આવીશ. તો હાલો એ માતાજી તમારું ઘરના મકાન પૂરા કરવાની ઈચ્છા પૂરી કરી દે, પણ એ મકાન બનવા માટે ઉપયોગ શેનો થશે? પંચમહાભૂતનો ને. અચ્છા, પંચમહાભૂત કોના છે? કૃષ્ણ કે પરા અને અપરા બે શક્તિ મારી છે. તો કૃષ્ણની પરમિશન વગર એનો ઉપયોગ થઈ શકશે? બરાબર, નહીં થાય. એટલે આને કહેવાય અવિધિ પૂર્વકમ. એટલે તમે જયારે મૂળમાં પાણી રેડો છો તો પાંદડા ને ડાળી ઉપર એની મેળે મેળે પાણી, બરાબર. 3 ઉદાહરણ આપ્યા છે અહીંયા. એક શરીરના વિવિધ ભાગોને ખવડાવવું, પેટને ના ખવડાવવું, બરાબર. કોઈ એમ કે ના ના હું હાથને ખવડાવીશ, તો હાથ ખાઈ ના શકે, મોઢેથી જ ખાવાનું રહે, બરાબર. સરકારના કાયદાનું પાલન ના કરવું, અધિકારીઓને લાંચ આપવી, બરાબર. 3 એક્ઝામ્પલ આપ્યા છે. આગળ કહે છે હું જ સર્વ યજ્ઞોનો એકમાત્ર ભોગતા છું. આગળ પણ કહ્યું હતું ને, ભોગતારમ યજ્ઞ તપસ્યા. અહીંયા પણ કહે છે બધા દેવી દેવતાઓમાં સુપ્રીમ. આ 8મા અધ્યાયમાં પણ અર્જુને પ્રશ્ન પૂછ્યો હતો, ભગવાન અધિયજ્ઞ કોણ છે? ત્યારે પણ ભગવાને કીધું હતું. 5મા અધ્યાયના અંતે પણ ભગવાને કીધું હતું બધા જ દેવી દેવતાઓ ઉપર અલ્ટિમેટ હું છું, ને બધા જ યજ્ઞોનો હું એકમાત્ર ભોગતા છું, સ્વામી છું. જે મનુષ્ય મારી સાચી દિવ્ય પ્રકૃતિને ઓળખી શકતો નથી તે અધપતિત થાય છે. કારણ કે કૃષ્ણને ઓળખો નહીં, વિષ્ણુ તત્વને ઓળખો નહીં, તો પતન થવાના ચાન્સીસ પૂરેપૂરા છે. તમે જોવો છો ઇવન દેવી દેવતાઓના ભક્તો હોય, શિવજીના મોટા ભાગના ભક્તો, અમુકને બાદ કરતા અમુક જે ભક્તો છે શિવજીના, એની શિવજી પ્રત્યે નિષ્કામ પ્રેમ છે, બરાબર. પણ મોટા ભાગના તમે જો શિવજીના ભક્તો પહેલા તમે શાસ્ત્રમાં વાંચો તો પણ કેવા હતા? મોટા ભાગે અસુરો, બરાબર. કે આ શક્તિ જોઈએ, પેલી શક્તિ જોઈએ, બરાબર. અને મોટા ભાગે તમો ગુણની અંદર ભાંગ પીવી, ચલમ ફૂકવો, ગાંજો, બરાબર, ઘોર તમો ગુણમાં. તો અધપતિત થવાના ચાન્સીસ પૂરેપૂરા છે બધાની અંદર. પણ જયારે વિષ્ણુ ભક્ત હોય તો એને ગોલોક વૃંદાવન ધામ મળવાનું ચાન્સીસ પૂરેપૂરા છે. એટલે ભગવાન આ ફરીથી એ સમજાવે છે કે બધા જ યજ્ઞોનો અલ્ટિમેટલી ભોગતા હું છું, તમે મને ઓળખો. હવે કોઈ દેવી દેવતાઓની ભક્તિ કરે આટલું બધું સમજાવ્યા પછી, તો પછી એની ગતિ શું થાય? તો ભગવાન કે યાંતિ દેવવ્રતા દેવાન, તમે દેવી દેવતાઓને પૂછશો તો ત્યાં જશો. એ જ્યાં રહે છે, ક્યાં રહે છે દેવી દેવતા? સ્વર્ગમાં. કોઈ પિતૃની માળા કરતું હોય, ખબર છે ને? કોઈ સુરાપુરાની માળા કરતું હોય, કોઈ સુરાપુરાને બહુ માનતું હોય, કોઈ સતી માતાને બહુ માનતું હોય. આપણે ગુજરાતમાં તો હમણાં એક ધામ પણ બન્યું છે, લોકોના ટોળે ને ટોળા ત્યાં ઉમટી પડતા હોય છે. પોતાની કુળદેવીને, બરાબર, ભગવાનને છોડી અને લોકો ત્યાં જતા હોય છે. તો જયારે તમારી ચેતના આવી જગ્યાએ હોય પિતૃઓમાં, તો મૃત્યુ થયા પછી તમે પિતૃલોકમાં જશો, અને પિતૃલોકમાં ભયંકર પીડા છે. તમને ભલે અત્યારે સારું લાગતું હોય, એ આસ્થાનું કેન્દ્ર હોય, તમે તમારી આસ્થા ત્યાં હોય, બરાબર. પણ ખરેખર જો આવતા હોય ને કોઈ જગ્યાએ, તો પિતૃ એટલા માટે આવે છે કે તમારે એનો ઉદ્ધાર માટેનો પ્રયત્ન કરવાનો છે, તમારે એના માટે ભગવદ્ ગીતા ભાગવતમ વાંચવાનું છે. એની જગ્યાએ તમે ઊંધો ઉપયોગ કરો છો કે પિતૃ આવે છે અને તમે એની શક્તિનો ઉપયોગ કરીને તમે તમારી ભૌતિક ઈચ્છા પૂરી કરી રહ્યા છો એની પાસે, બરાબર. પિતૃ આવતા હોય, ધારો કે આત્મા ઉત્તીસ થયેલો હોય, આવે તો એ શું કામ આવે તમારી પાસે? કારણ કે એને મુક્તિની કામના છે, એને આગળના શરીરની કામના છે. તમે શું કરો છો? તો કે ભાઈ તમારું જે થવું હોય થાય, તમને શરીર મળવું હોય તો મળે, ના મળે કાંઈ નહીં, અમારી ઈચ્છા આ છે, પેલા એની કઈક વ્યવસ્થા કરો.
એટલે એટલા માટે આવા મોટા મોટા ધામ છે ઉમટી પડે ભૌતિક ઈચ્છાઓના કારણે. તો લોકો પિતૃઓની પૂજા કરતા હોય તો ક્યાં જાય? પિતૃલોકમાં. ભૂત પ્રેતની કોઈ પૂજા કરતા હોય તો ભૂતિયા ગ્રહોમાં જાય. બરાબર, આપણે લેવલ 1 માં પણ આ કવર કરીએ છીએ. એટલે બધા રસ્તા એક સરખા નથી ભાઈ. કોઈ એમ કે ના ના બરાબર, જ્યાં જેની આપણે પૂજા કરશું બધું એક જ છે ભાઈ. ના ના ના, બરાબર એકદમ ક્લિયર છે. કૃષ્ણની પૂજા કરશો તો જ તમે ધામમાં જશો, અને એ ધામ કૃષ્ણનું જ છે, જે ભગવાને આગળ પણ કીધું છે. મિની પ્રલય મહાપ્રલયના 8મા અધ્યાયના શ્લોકોમાં કૃષ્ણ એકદમ ક્લિયર કહ્યું છે કે ધામ મારું છે, જેનું નામ અક્ષર, અવ્યક્ત, અપ્રગટ, ગોલોક, વૃંદાવન, સાકેત, વૈકુંઠ, આ ધામ મારું છે, બીજા કોઈનું નથી. એટલે ત્યાં આવવું હોય તો મારી પૂજા કરવી પડશે, કારણ કે શુદ્ધતા તો જ તમે અર્જિત કરી શકશો. કારણ કે ભગવાન, તમને એમ થાય ભગવાન આટલી કન્ડિશન શું કામ રાખતા હશે એને ધામમાં લઈ જવા માટે? આમનામ શું કામ નહીં લઈ જતા હોય? આવો પ્રશ્ન આપણને થાય કે નહીં? બરાબર, પણ ભગવાન છે ત્રિપાદ વિભૂતિ છે. ત્રિપાદ વિભૂતિ એટલે અહીંયા ભૌતિક જગતમાં જે વસ્તી છે એના કરતા 3 ગણી વસ્તી ગોલોક વૃંદાવન ધામમાં છે, અને ત્યાં રહેલા ભગવાનના પાર્ષદો છે ગુણાતીત અવસ્થામાં છે. બરાબર, ભગવાનના વહાલા દીકરાઓ, કહ્યાગ્રા બાળકો છે, અને આપણે બધા કેવા છીએ? ભાગેડું. બરાબર, તો ભગવાન એવું સમજાવે છે કે ભાઈ તમે શાસ્ત્ર વાંચીને, ભગવદ્ ગીતા વાંચીને તમે એ શુદ્ધતા પ્રદાન કરી લો, અર્જિત કરી લો, અને તમે આવી જાઓ. બરાબર, એક પિતાજી હોય એને, બરાબર, ધારો કે 3 બાળકો હોય, એમાં એક બાળક જુદો રહેવા જતો રહ્યો હોય, અને જુદો રહેવા જઈ અને ત્યાં દારૂ પીતો હોય, વ્યભિચાર કરતો હોય, માંસ ખાતો હોય, અને વેદો પ્રમાણે કોઈ જીવન જીવતો ન હોય, તો એ છોકરો એમ કે પપ્પા મારે તમારા ભેગું રહેવા આવવું છે. તો પપ્પા શું કે બેટા તું રહેવા આવે એનો તો વાંધો નથી, પણ તારા બીજા 2 ભાઈ છે અહીંયા મારી સાથે. બરાબર, અને એ એકદમ ડાયા ભોળા છે, એને કોઈ દી માંસ જોયું નથી, વ્યભિચાર કર્યો નથી, જુગાર નહીં, અને તું આવું બધું કરેશ બેટા, તો તારે આવું હોય ને તો તું આ છોડી દે, તું સુધરી જા, પછી આવ, જેથી તારી અસર એના ઉપર ન પડે. આવું જ છે ને ભૌતિક જગતમાં. એટલે કૃષ્ણ આપણને સમજાવી રહ્યા છે કે ભાઈ તમે વિષ્ણુ તત્વની પૂજા કરો, તમે મારી પૂજા કરો, તો જ તમારામાં એ શુદ્ધતા અર્જિત થશે કે જે શુદ્ધતાની જરૂરિયાત ગોલોક ધામની એન્ટ્રી છે. એટલે ઘણા આવી ઉટપટાંગ ફિલોસોફીઓ આપતા હોય આધ્યાત્મિકતાના નામે. તો પ્રભુપાદની ભગવદ્ ગીતા જો તમે બરાબર વાંચો અને સમજો તો આ બધાની દુકાન બંધ થઈ જાય. શું કામ આ લોકો બરાબર પ્રભુપાદની ભગવદ્ ગીતાને હાઇલાઇટ નથી કરતા? બીજા પંથ વાળા શું કામ એના બુક સ્ટોર ની અંદર પ્રભુપાદની ભગવદ્ ગીતા નથી મૂકતા એ લોકો? વાય? અમારો તો અનુભવ છે, અમે તો જઈએ છીએ ને ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે. એ લોકો ના પાડે કે નહીં આ નથી જોઈતી, તમારા પ્રભુપાદે ખાલી ભક્તિ જ આપી છે બધી જગ્યાએ. તો શું આપે તમને? જુગારી બનાવવાનું, દારૂડિયા બનાવવાનું આપે. હા, ભગવદ્ ગીતાનો સાર શું છે? સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. બધું જ છોડો, મારા શરણે આવો. આ તો ભગવદ્ ગીતાનો સાર છે. તો પ્રભુપાદે ભગવદ્ ગીતા એ રીતના જ બનાવી છે કે તમે ભક્ત બનો કૃષ્ણના. જો તમે ભગવદ્ ગીતા વાંચીને ભક્ત ના બનો તો શું બનો? ટેરરિસ્ટ બનવું છે, આતંકવાદી, ગુંડા, શું બનવા જોઈએ ભગવદ્ ગીતા વાંચીને? બરાબર, એટલે આવા લોકો હોય છે. તમારા જે પ્રભુપાદ છે એને ભગવદ્ ગીતામાં નકરું ભક્તિ યોગને હાઇલાઇટ કર્યો છે, અને પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચે તો ભક્ત બની જાય. તે લોકો આપણી ભગવદ્ ગીતાને રાખતા નથી એના બુક શેલ્ફ ની અંદર. બરાબર, એટલે ભગવાન આ કહે છે આ બધી ઉટપટાંગ ફિલોસોફી છે ને બધી બંધ થઈ જશે ટોટલ, જો પ્રભુપાદની કોઈ ભગવદ્ ગીતા વાંચશે તો. ઓકે, અને હવે આ જે છેલ્લો વિભાગ 26 થી લઈને 34 શ્લોક જે છે, એમાં કૃષ્ણ ભક્તિનો જે મહિમા, એમાં ભગવાન 26મા શ્લોકની અંદર તમને બધાને ખબર છે ભોગ લગાડવાની વાત કરે છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. એક શ્લોક છે પણ શબ્દ 2 વાર ભક્ત્યા અને ભક્તિઓ આવે છે. એક ભક્ત્યા ને એક ભક્તિઓ. ખૂબ જ મહત્વની વસ્તુ છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ઘણા એમ કે કૃષ્ણની ભક્તિ બહુ અઘરી છે. શું અઘરી છે આમાં? મને એમ કહો કેટલું સહેલું છે. તમે કર્મકાંડ કરો, જ્ઞાન કાંડ કરો, ઉપાસના કાંડ કરો, બધામાં બહુ મહેનત છે. કર્મકાંડ ની અંદર કેટલી વસ્તુ જોઈએ, કેટલું તમારે નોલેજ જોઈએ. જ્ઞાન કાંડ ની અંદર કેટલું વેદ શાસ્ત્રોનું નોલેજ જોઈએ તમારે. બરાબર, ઉપાસના તમે ધ્યાન કાંડ મતલબ અષ્ટાંગ યોગમાં આગળ વધો તો કેટલું બધું તમારે તપશ્ચર્યા કરવી પડે. પણ ભક્તિ યોગ પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. એકદમ સરળ. કૃષ્ણને કોઈ અપેક્ષા જ નથી તમારી પાસે. ખાલી પત્ર, તુલસી પત્ર એક ના હોય તમારી પાસે, પુષ્પ એક, તમે સુગંધિત ફૂલ કૃષ્ણને ના અર્પણ કરી શકો. બરાબર, ફલમ, બરાબર, બધાના ઘરમાં સિદ્ધ પ્રમાણેનું કંઈક ને કંઈક ફ્રૂટ આવતું હશે. બરાબર, ને રૂપિયા વાળા હોય તો મોંઘું ફ્રૂટ આવે, ના રૂપિયા હોય તો સસ્તું ફ્રૂટ આવે. કંઈક ને કંઈક તો આવતું હશે ને 12 મહિનાની અંદર.
અને હું એમ કહું કે તમારા ઘરમાં પત્ર નથી, તમારા ઘરમાં પુષ્પ નથી, તમારા ઘરમાં ફળય નથી, હું માની લઉં, તોયમ નથી, તોયમ, તોયમ એટલે જળ થાય. કૃષ્ણ ચોથી વસ્તુ તમારી પાસે માગે છે, જળ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. તમે મને આ વિશ્વનું એક ઘર એવું બતાવો કે જેના ઘરની અંદર એક નાનો ગ્લાસ પાણીનો ન મળે. એવું એક ઘર ખરું? ઇવન જંગલમાં રહેતા હોય ને આદિવાસી, એના ઘરમાં પાણી તો મળે. તો કૃષ્ણ બિલકુલ ડિમાન્ડિંગ નથી. ખાલી એક ગ્લાસ પાણી, ખાલી એક ગ્લાસ, કોઈ ખર્ચા વગરની ભક્તિ છે. ખાલી એક ગ્લાસ પાણી, એમાં એક તુલસી પત્ર મૂકીને. પણ જરૂર છે કૃષ્ણને શું? તમારા પત્રમ પુષ્પમ ફલમ તોયમ ભગવાન કહે છે. ખરેખર કૃષ્ણને શું જરૂર છે? ભક્ત્યા. 2 વાર શબ્દ આવે છે, ભક્ત્યા, ભક્તિયુ. ભાવપૂર્વક તમારો લગાડેલો ભોગ કૃષ્ણ છે એ ગ્રહણ કરે છે. ભાવગ્રાહી જનાર્દન. બાકી લાખો ને કરોડ રૂપિયાની ભેટ મૂકો, કૃષ્ણને એનો કોઈ મતલબ નથી. જોતા પણ નથી એની સામે, જો તમારો ભાવ નથી તો. અને જો તમારો ભાવ છે તો તમારા કરેલા એઠા બોર પણ રામચંદ્રજી ખાય છે. શબરીજીના એઠા બોર ખાધા હતા ને પ્રભુ રામચંદ્રજી? કઈ ઉડોપતિ સાકેત ધામમાં નહોતા મળતા બોર, ને નહોતા ઉગતા? એવું હતું કઈ વૈકુંઠ ની અંદર? નહીં. શું જોવે છે? ભાવ, ખાલી પ્રેમ. ભાવગ્રાહી જનાર્દન. પણ મારા ગુરુ મહારાજ કહે છે કે અહીંયા પત્રમ પુષ્પમ ફલમ તોયમ કીધું છે, એનો મતલબ એવો નહીં કે ખાલી તમે પત્રમ પુષ્પમ ફલમ તોયમ જ બરોબર. તમારી પાસે જે શ્રેષ્ઠ સગવડતા હોય એ બધી ઉપયોગ કરી અને કૃષ્ણને સંતુષ્ટ કરવા જોઈએ. પત્રમ, હાથ, 2 હાથ જોડી, આને પણ પત્ર કહેવાય. પત્રમ. પુષ્પમ, આ હૃદયનું પુષ્પ છે ને, એ કૃષ્ણને અર્પણ કરવાનું છે. ફલમ, બરાબર, જે કઈ તમે કર્મ કરો છો બધા જ કર્મના ફળ કૃષ્ણને અર્પણ કરવાના છે. ને તોયમ, ક્યારેક હરે કૃષ્ણ મહામંત્ર બોલતા બોલતા આંખમાંથી જે આંસુ પ્રવાહિત થાય ને, આ તોયમ. હકીકતે તો કૃષ્ણ આ માગે છે. ઓલું પત્રમ પુષ્પમ ફલમ તોયમ તો આપણે આપીએ છીએ, પણ ખરેખર જે પત્રમ પુષ્પમ ફલમ તોયમ છે ને, એ આ છે. પત્ર, પુષ્પ, કર્મના ફળ અને આ તોયમ. કૃષ્ણને આ જોઈ છે. આ આપ્યું છે મીરાબાઈએ, નરસિંહ મહેતાએ. આ પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. ભાવપૂર્વક, પ્રેમપૂર્વક ભગવાન માગી રહ્યા છે ને ભગવાન ગ્રહણ કરે છે. આગળના શ્લોકમાં કહે છે ને, યત કરોસી યજ્ઞાસી યજ્જોસી દદાતિ યત. તમે જે કઈ કરો તે, જે કઈ પણ ખાઓ, જે કઈ પણ દાન કરો, અર્પણ કરો, જે કઈ પણ તપસ્યાસી, જે કઈ તપસ્યા કરો, બધું જ મને અર્પણ કરો. કોને કે છે અહીંયા? આ એમ કે છે કે તું પોતે જમી લઈશ તો ભોગ લાગી જશે. ઘણા બધા લોકો ભગવદ ગીતા વાંચે છે, આખા દિવસમાં ત્રિકાળ સંધ્યા બોલે છે, બરાબર, છતાં પણ એ લોકો ભોગ નથી લગાડતા. એ લોકો એવું માને છે કે આપણે જમી લઈને કૃષ્ણને ભોગ લાગી ગયો. પણ અહીંયા તો કહે છે મદ અર્પણમ. કૃષ્ણ તો એમ કે છે કે મને અર્પણ કરો, મને ભોગ લગાડવાની વાત છે, કૃષ્ણને ભોગ લગાડવાનો. આપણે પોતાને ભોગ લગાડવાની વાત નથી. કોને ભોગ લગાડવાનો છે? કૃષ્ણને. મદ અર્પણમ. પ્રોબ્લેમ શું થયો? ગુરુ શિષ્ય પરંપરા વગરના જ્ઞાનમાં લોકો જોડાયા, એટલે લોકો ફસાયા. બરાબર, ભગવદ ગીતાના શ્લોકો આવડે છે, સારું જીવન જીવી રહ્યા છે, બધું બરાબર છે, પણ પ્રોબ્લેમ એક જ છે, ગુરુ શિષ્ય પરંપરા નથી. બરાબર, જ્યાંથી એ જ્ઞાન પ્રાપ્ત થયું, બરાબર, એ ગુરુ શિષ્ય પરંપરામાં નહોતું. એટલે એ લોકો એક વ્યક્તિ વિશેષ દ્વારા અનુવાદ આપ્યો, એક વ્યક્તિએ એનો ભાવાર્થ આપી દીધો અને લોકો ભ્રમિત થઈ ગયા. એટલે હું વારંવાર કહું છું કે આ દિવ્ય જ્ઞાન છે અને કોઈ વ્યક્તિ દ્વારા આપી શકે નહીં. એટલે આ જ્ઞાન પ્રભુપાદે નથી આપ્યું, આ જ્ઞાન કૃષ્ણનું પોતાનું જ છે. પ્રભુપાદે તો એને ઈઝી શબ્દમાં આપણને આપણી પાસે પહોંચાડ્યું છે. હી ઇઝ લાઈક એ પોસ્ટમેન. આ તો પ્રભુપાદના પોતાના શબ્દ હું તમને કહું છું. પ્રભુપાદ પોતે જ કહેતા કે હું તો પોસ્ટમેન છું. બરાબર, કૃષ્ણનો લેટર છે અને હું તમને આપવામાં આવ્યો છું, આમાં મારા કોઈ ભેળસેળ નથી. અને એટલા માટે જ એ આટલું ઇફેક્ટિવ રહે છે. બરાબર, તો જે કંઈ પણ કરો તે, અહીંયા શબ્દ આવ્યો છે દાન, અને આવતીકાલે છે અક્ષય તૃતીયા. બરાબર, કાલ નાની એવી સ્લાઇડ તમારી સામે રન કરીશ. કૃષ્ણ કહે છે દાન કરવું જોઈએ. બરાબર, દાનનું ખૂબ મહત્વ છે. આટલું સરસ આ કોર્સ ચાલી રહ્યો છે. બરાબર, જો તમારી ઈચ્છા હોય તો આવતીકાલનો ખૂબ સરસ દિવસ છે, પાવન પવિત્ર દિવસ છે, અને એ દિવસનું ખૂબ આપણને તો મોટા ભાગે એવું છે કે અક્ષય તૃતીયા આવે એટલે સોનું લઈ આવવાનું, ઘરમાં થોડુંક સોનાની એક કટકી લાવવાની. આનાથી વિશેષ આપણને ખબર નથી, પણ ખરેખર ખૂબ મહત્વ છે એ દિવસનું.
અને એ દિવસે રાધા કૃષ્ણની સેવામાં કઈ દાન થઈ શકે તો ધેટ ઇઝ ધ ટોપ મોસ્ટ ડોનેશન છે. તો આવતીકાલે જરૂરથી, બરાબર, ફૂલ નહીં તો ફૂલની પાખડી, હું કોઈ એમાઉન્ટ તમને નથી કહેતો, ફૂલ નહીં તો ફૂલની પાખડી, 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 100 રૂપિયા, 200, 500, 1000, 2000, શક્તિ હોય તો 1 લાખ, 2 લાખ, 10 લાખ, જેવી શક્તિ. મેં હમણાં તમને આની પહેલા કહ્યું કે કૃષ્ણને એક્ઝેક્ટલી શું જોઈએ છે, બરાબર. કૃષ્ણને તમારા 1 રૂપિયો અને 1 લાખ રૂપિયા બે એક સમાન છે, પણ કૃષ્ણને જોઈએ છે તમારા ભાવ અને પ્રેમપૂર્વક દાન. દાન કરવાનું કૃષ્ણએ કહ્યું છે, એટલે હું તમને અપીલ કરું છું, બરાબર. તો આવતીકાલે ખાસ, બરાબર, જેનાથી જેટલું શક્ય બને એટલું લિંક ભાવિન પ્રભુ પાસેથી આજે જ લઈ લેજો. અને કાલે, બરાબર, જે કઈ જેવી શક્તિ, બરાબર, 500 રૂપિયા વન ટાઈમ અથવા સુદામા સેવા એવરી મંથ, જે કઈ થાય કૃષ્ણની સેવામાં અને પ્રભુપાદના મિશનમાં. પ્રભુપાદનું મિશન એટલે કે પ્રભુપાદનું પોતાનું મિશન તો છે નહીં, બીજા બધાને વૈષ્ણવ બનાવવાનું મિશન છે, બધા જીવોને કૃષ્ણના સામે લઈ જવાનું એક મિશન છે. તો આ મિશનમાં આપણે જેટલું પણ ફૂલ નહીં તો ફૂલની પાકડી સહભાગી આપણે થવું જોઈએ, બરાબર. આગળ એ જ વસ્તુ આ સ્લાઇડની અંદર આપી છે. જે કઈ કરો, જે કઈ ખાઓ, જે કઈ દાન કરો, જે કઈ તપશ્ચર્યા કરો, કોને અર્પણ કરો? કૃષ્ણને અર્પણ કરો, બરાબર. અને આ રીતે કર્મના બંધનમાંથી તથા તેના શુભ અને અશુભ ફળોમાંથી મુક્ત થઈ જાય. કઈ રીતના? આગળ જે પદ્ધતિ આપી એ કઈ પદ્ધતિ આપી તમને? ભગવાનને અર્પણ કરવાની. એ પદ્ધતિ તમે કરશો ને તો તમે અશુભ અને શુભ, પાપ અને પુણ્ય બેયમાંથી મુક્ત થઈ જશો. અને આ સંન્યાસ યોગમાં પોતાના મનને સ્થિર કરીને, આને સંન્યાસ યોગ ભગવાને કીધો છે. સંન્યાસ યોગ યુક્તાત્મા વિમુક્તો મામ ઉપેસ્યસી. સંન્યાસ એટલે એવું નહીં બધા છોડી, બધું છોડીને છોડો ગરબા ચલો હરિદ્વાર. સંન્યાસ જે કીધો છે આગળના જે 2 શ્લોકમાં કીધો એ સંન્યાસ છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યત કરોષ યજ્ઞાસી અજોષ દદાતિ. એ 2 શ્લોક હમણાં જે આપણે જોયા 26-27, એ જે જીવનમાં ઉતારે છે, આ એ સંન્યાસ યોગમાં પોતાના મનને સ્થિર કરીને ભગવાન કે તું મુક્તિ પામી શકીશ. ભગવાનને ભોગ લગાડશો અને જે કઈ કરશો એના સેન્ટરમાં કૃષ્ણ રાખશો, તોય તમે મુક્ત થઈ જશો અને ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત કરશો. આ કૃષ્ણની ગેરંટી છે 28મા શ્લોકમાં. અને ધારો કે તમે એવું ના કરો, મેં કીધું કે દાન કરવું જોઈએ, તમે નથી કરતા, તો ભગવાન કે હું કોઈનો દ્વેષ નથી કરતો. કોઈ દાન કરે હોય ભલે, ના કરે તોય ભલે, હું કોઈનો પક્ષપાત કરતો નથી, સર્વ પ્રત્યે સમભાવ. પરંતુ જે મનુષ્ય, આપણે આ પહેલી 2 લાઈન આપણે વાંચી લઈએ તો આપણને એમ થાય કે ભગવાન તો તટસ્થ છે. સમો અહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યો અસ્તિ ન પ્રિય. મારા માટે કોઈ પ્રિય નહીં, હું કોઈનો દ્વેષ નથી કરતો. તો આપણને એમ થાય કે આપણે ભક્તિ કરીએ, મંગલા આરતીમાં સવારે 3:30 વાગ્યાને ઉઠ્યા હોય, તો આપણા માટે કઈ ડિસ્કાઉન્ટ નહીં? તમારા હૃદયમાં અમારા પ્રત્યે કઈ સ્પેશિયલ નથી ભાવ? બધા સરખા. મંગલામાં 10 વાગે ઉઠવા વાળા સરખા, 3:30 વાગે ઉઠવા વાળા સરખા. તો આપણને એવું થાય ને હૃદયમાં. એટલે કૃષ્ણ આગળ ઉમેરે છે, નહીં નહીં નહીં, એ ભજંતી તું આમ ભક્ત્યા મયી તે સુચાપ્યહમ. પણ જે મારો ભક્ત છે, જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે, એ મારો મિત્ર છે. એવું નથી કે ઓલો દુશ્મન છે. એની સાર સંભાળ હું રાખું છું. અસુર હોય એની ખાવા પીવાની, પહેરવા ઓઢવાની, સૂર્યપ્રકાશ, પાણી, અનાજ, ફળ ફળાદી હું આપું જ છું એને. એવું નથી કે ના ના બરાબર કે ભાઈ હાલો આ ભાઈ મુસ્લિમ લોકો છે કૃષ્ણની પૂજા નથી કરતા, તો મુસ્લિમ દેશ ઉપર વરસાદ બંધ, ઓક્સિજન સપ્લાય બંધ. કૃષ્ણ કે ના ના ના, એવું કઈ નથી. હું એવો દ્વેષ નથી કરતો. મારા જ બાળકો છે, બરાબર, મને ભૂલી ગયા છે, ક્યારેક મારા શરણે આવી જશે, તો હું દ્વેષ નથી કરતો. પણ હા, મારી ભક્તિ કરે છે ને એ મારા મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. ભગવાન કેટલું મોટું ગેરંટી આપે છે, જો હું પણ એનો મિત્ર. ભગવાન કોઈનો દ્વેષ નથી કરતો. ઇટ્સ લાઈક એ રેડિયો સિગ્નલ. ભગવાન કેવા છે? રેડિયો સિગ્નલ. તમારી સોસાયટીમાં ધારો કે ટાવર નાખ્યો, FM 98.3, બરાબર, સિગ્નલ આપી દીધું, તો રેડિયો વાળાએ એવું કીધું કે ભાઈ આ 5 ઘર જે છે ને આનામાં સિગ્નલ આવશે, 6ઠા ઘરમાં નહીં આવે. તમારે રેડિયો લઈ આવવાનો છે અને તમારે 98.3 ની ફ્રીક્વન્સી સેટ કરવાની છે, તમારી ઘરે રેડિયો સિગ્નલ પકડાશે. બરાબર છે ને કે ખોટી વાત છે? તો તમારે ભગવદ્ ગીતા ઘરે લાવવાની છે અને તમારે ભક્તિ નામની ફ્રીક્વન્સી સેટ કરવાની છે તમારામાં. તો કૃષ્ણ તમારા જ છે. જો એ ફ્રીક્વન્સી તમે સેટ નથી કરતા, બરાબર, તો ભગવાન દ્વેષ નથી કરતા. એટલે કોઈ એમ કે ના ના ના, બરાબર, ભગવાન કોઈનો દ્વેષ નથી કરતા. નો, તમે ભગવદ્ ગીતા વાંચો, ભગવાન માટે કોઈ ભેદભાવ નથી. ભગવાન બધાને એક સમાન, એક સરખી રીતના. ઓકે,
હવે જે લોકો પાપી છે, બરાબર, ધારો કે કોઈ ભક્તિમાં આવ્યા ને કોઈથી પાપ થઈ ગયું, તો ભગવાન શું કહે છે? અપિચેતસી દુરાચારો ભજતે મામ અનન્ય પાપ. જે મારી અનન્ય ભક્તિમાં પોરવાયેલો હોય અને ક્યારેક ઘૃણાસ્પદ કામ થઈ ગયું, તો ભગવાન કે એને સાધુ માનવો જોઈએ. આપણે જેને પાપ કર્યું છે ને, આપણે એને સાધુ માનવો જોઈએ, નહીં કે એની ભૂલને છાપે ચડાવીએ આપણે. બરાબર, કોઈ પ્રભુજી માતાજીથી કઈ ભૂલ થઈ જાય ભક્તિમાં નાની એવી, તો આપણે એને છાપે ના ચડાવવાના હોય. ભગવાન શું કહે છે? બરાબર, તો એને સાધુ માનવો જોઈએ, કારણ કે એ પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતના સ્થિત થયેલો છે. મારી ભક્તિ કરવી જ બહુ મોટી વાત છે. પેલા તો એને એ ખબર પડી કે કૃષ્ણ ભગવાન છે, આ જ બહુ મોટી વાત છે. કારણ કે કૃષ્ણ ભગવાન છે માનવું ને, એના માટે જન્મોના જન્મો જતા રહ્યા લોકોના, ત્યાં સુધી ખબર નથી પડતી. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન માં પ્રપદ્યતે વાસુદેવમ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાને પોતે 7મા અધ્યાયમાં કીધું છે કે વાસુદેવ છે સર્વ છે, કૃષ્ણ સર્વશ્રેષ્ઠ છે. આ માનવું એના માટે બહુનામ જન્મનામ અંતે, કેટલાય બધા જન્મ થઈ ગયા પછી આ જ્ઞાન થાય છે. તો આવું જ્ઞાન થાય અને કોઈ નાની એવી ભૂલ થાય તો એને સાધુ માનવું જોઈએ, એને ફરીથી યોગ્ય ટ્રેક ઉપર લાવવાની કોશિશ કરવી જોઈએ. બરાબર, તો આપણે જો એને સાધુ માનીએ તો ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા, તો તરત જ ધર્માત્મા બની જાય છે જે એને સાધુ માને છે એ. બરાબર, નહીં કે નિંદા ટીકા કરે. તમે જો એને સાધુ માનો છો તો તમે શું બની જાઓ છો? ધર્માત્મા, અને સ્થાયી શાંતિ પ્રાપ્ત થાય છે. અને તો પછી ઓલા જે ભક્તિમાં જેનું પતન થયું હતું એનું શું થશે પ્રભુ? ત્યારે ભગવાન કહે છે કે અર્જુન ઉભો થા અને ઘોષણા કરી દે. શું? નમે ભક્ત્યા પ્રણશ્યતિ. અર્જુન ઘોષણા કરી દે, મારા ભક્તોને તો કોઈ દી નાશ હું થવા દેતો નથી. આ જન્મમાં ભક્તિ કદાચ અધૂરી રહી, આવતા જન્મમાં એ પૂરી હું કરાવી દઈશ. બરાબર, એટલે ભક્ત કદાચ અપૂર્ણ હોય, બરાબર, તો પણ કૃષ્ણ એને સંત માને છે. ભક્તિ ભૂલ થાય, મોટા મોટા ભક્તો, ઇવન બ્રહ્માજીથી ભૂલ થઈ છે, ઇવન ઇન્દ્રદેવથી પણ ભૂલ થઈ છે. બ્રહ્મ વિમોહન લીલા, બરાબર, એનું પ્રમાણ છે. ગિરિ ગોવર્ધન લીલા એ ઇન્દ્રજીની ભૂલનું પ્રમાણ છે આપણી સામે શાસ્ત્રની અંદર. તો ભક્તથી ભૂલ થાય છે, બરાબર, એમાં એવું નથી. સાધુ માનવું જોઈએ. એ પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે, ભલે ને નિમ્ન યોનિમાં હોય, એ સ્ત્રી હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, તો પણ પરમ ગતિ પામે. ભગવાન કે કોઈ ભેદભાવ નથી નિમ્ન કુળમાં. એ સમયે પણ એવા લોકો હતા કે જે સ્ત્રીઓને નિમ્ન માનતા હતા. કારણ કે યુઝ્યુઅલી સ્ત્રીઓ, આપણે ગઈકાલે આના ઉપર ઘણી લાંબી ચર્ચા કરી છે, સ્ત્રીઓ તપસ્યા નથી કરી શકતી. એનું જે શરીરનો જે બાંધો છે એની અમુક મર્યાદાઓ છે, તો નથી કરી શકતી. બરાબર, તો એના પતિને સપોર્ટ કરે, ઘર સાચવે. બરાબર, તો શાસ્ત્ર આપણે ગઈકાલે વાત કરી કે 50% ભાગ પતિનો એને મળે છે. બરાબર, તો સ્ત્રીઓ, વૈશ્યો છે રજોગુણમાં હોય, નથી કરી શકતા. શુદ્ર તમો ગુણમાં હોય, નથી કરી શકતા. બરાબર, તો એવું નથી. સ્ત્રીઓની અંદર પણ મહાન મહાન સ્ત્રીઓ થઈ છે ને, મીરાબાઈ, બરાબર, પછી જાનવા માતા, પછી અહલ્યાબાઈ, આ બધા છે મહાન સ્ત્રીઓ છે, ભગવાનના મહાન ભક્તો જે થઈ ગયા છે. શકુબાઈ, પાંચાલી, બરાબર, દ્રૌપદીજી, તો આ બધા છે કે જેનું આપણે એક્ઝામ્પલ લઈએ છીએ. ભગવાન કે નહીં, આ બધાને પણ હું પરમ ગતિ આપું છું. મારા માટે કોઈ ભેદભાવ નથી, કોઈ ભેદભાવ નથી. અને આગળ 33મા શ્લોકમાં કહે છે, જો આ બધાનો પણ ભગવાન ઉદ્ધાર કરતા હોય, શુદ્રનો, વૈશ્યનો, તો ભગવાન કે જો ધર્માત્મા બ્રાહ્મણો હોય, જે ભક્તો હોય અને જે રાજર્ષિ હોય, આનું તો કહેવું જ શું. જે કૃષ્ણની જ ભક્તિ કરતા હોય, જે પોતે ધર્માત્મા, ધર્માત્મા એટલે જે ધર્મને જાણે. ધર્મ એટલે શું? આપણે ગઈકાલે વાત કરી, ધર્મ એટલે શું? સવે પુંસા, બરાબર, ધર્મ એટલે શું? યતોર ભક્તિર અધોક્ષજે, અધોક્ષજની ભક્તિ કરવી એ ધર્મ છે. તો આ જે ધર્માત્મા છે, બ્રાહ્મણ છે, ભક્તો છે, રાજર્ષિઓ છે, આનું તો કેવું શું? ક્ષણિક દુઃખમય જગતમાં જન્મીને મારી પ્રેમની સેવામાં પોતાને પરોવી દો. આપણને ભગવાન કહે છે કે મારી ભક્તિમાં તમારું અનિત્યમ, અસુખમ, આ લોક કેવું છે? અનિત્યમ, અસુખમ. અહીંયા કોઈ સુખની કામના તમે કરી શકતા નથી. આગળ દુખાલયમ, અહીંયા અસુખમ ભગવાન શબ્દ વાપરે છે. અને ભગવાન છેલ્લા શ્લોકની અંદર વિવિધ વર્ગોનો કોઈ તફાવત નથી, આ બધી આપણે ચર્ચા કરી, અને આશ્રયનું મહત્વની ચર્ચા કરી. અને આ જે ગુહ્યતમ જ્ઞાન એટલે આ અધ્યાયનો છેલ્લો શ્લોક, મનમના અભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. સેમ આ પેલા બે પદ છે, આગળ રિપીટ થશે 18.65માં. કેટલા મહત્વની આ ટીચિંગ છે કે ભગવદ્ ગીતાનો એકમાત્ર એવો શ્લોક છે કે જેના અડધો શ્લોક રિપીટ થાય છે.
બરાબર સેમ. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. અહીંયા 9મા અધ્યાયમાં, આગળ 18મા અધ્યાયમાં સેમ 4 વસ્તુ ભગવાન કહે છે. મન મારામાં લગાડો, ચિંતન મારું કરો. અરે ભગવાન, તમારામાં મન નથી લાગતું. તમે કયો ને આ બીજે મન લગાડી દઉં. જેવી માળા હાથમાં આવે એટલે મન એવું ભાગે. તમારામાં મન નથી લાગતું કૃષ્ણ. ભગવાન કે કાંઈ નહીં, મન ના લાગતું હોય તો પછી એક કામ કર, મદ ભક્તો, મારો ભક્ત બની જઈશ. ભગવાન કે ઠીક છે, ભક્ત બની જા. મનને પછી લગાડજે, પેલા ઇન્દ્રિય લગાડી દે. આપણે બધા શું કરીએ છીએ? ઇન્દ્રિયો લગાડીએ છીએ. બરાબર, આંખથી કૃષ્ણને જોઈએ, મંગલા આરતી કરીએ, કાનથી સાંભળીએ, જીવા પ્રસાદ ગ્રહણ કરીએ, કીર્તન, ઇન્દ્ર ભક્ત બનવાની કોશિશ કરીએ છીએ ઇન્દ્રિય લગાડીને. તો ભગવાન કે મન મના નથી થતું, મત ભક્તો કર, ચાલ મારો ભક્ત બની જાય. ભગવાન, હું તો તમારો ભક્ત નથી બની શકતો, તમે બીજા કયો એનો ભક્ત બની જાઓ, તમારો ભક્ત ના બની શકું. બરાબર, તો ભગવાન કે ઓકે, નથી ભક્ત બની શકતો, ચાલ મધ્યાજી, મારી પૂજા કરીશ. પૂજા 2 ટાઈમ, સવાર સાંજ, ધૂપ દીપ પુષ્પ, 3 વસ્તુ ખાલી ઘરે ધૂપ દીપ પુષ્પ થી કરીશ. મધ્યાજી, ભગવાન તમારી પૂજા ના થાય, મારી પૂજા તો બીજે ક્યાંક છે, મારું મન એ પૂજામાં લાગેલું છે, તમારી પૂજામાં નથી મન લાગતું. તો ભગવાન કે બેટા નાલાયક, હવે એક કામ કર, નમસ્કાર, મામ નમસ્કુરુ. મન મના નહીં, મદ ભક્તો નહીં, મધ્યાજી નહીં, મામ નમસ્કુરુ. ખાલી નમસ્કાર કરી 2 હાથ જોડીને. આ તો થશે ને કે આય નહીં થાય તારાથી. એટલે ભગવાન કહે છે કાંઈ ન થાય તો મંદિરે જાઓ, 2 ટાઈમ ભગવાનના દર્શન કરો, દંડવત પ્રણામ કરો. આ કરશો ને તો ભગવાન કે એક દિવસ તો બેટા હું લઈ લઈશ તને. ખાલી નમસ્કાર કરવા તો આવતું ક્યારેક, વૃંદાવનમાં આવ, કૃષ્ણ બલરામ ટેમ્પલમાં ક્યારેક આવ, કીર્તન ચાલતું હોય. કેટલા એવા છે ખાલી ફરવા જ આવ્યા હતા, એ કૃષ્ણના થઈને ગયા છે. બરાબર, એકવાર ખાલી શ્યામ સુંદરના દર્શન કર્યા છે. બરાબર, પૂરું થઈ ગયું. બરાબર, આજે પણ ઘણા બધા આચાર્યો કહે છે, બરાબર, કે વૃંદાવન જાવ ને, બરાબર, તો ધ્યાન રાખજો. બરાબર, વૃંદાવનમાં એક એવો બરાબર ગોવાળિયો છે, બરાબર, કૃષ્ણ, એ જો સામે જોશે તો તમે વૃંદાવન ના થઈ જશો. બરાબર, એટલે ભગવાન કહે છે મામ નમસ્કાર, ખાલી નમસ્કાર, બીજો કાંઈ ન થાય, ખાલી નમસ્કાર કરે, 2 હાથ જોડીને. ખાલી આટલું કરીએ તો ભગવાન કે બાકીની તો વ્યવસ્થા હું કરી દઈશ. કેટલા દયાળુ છે કૃષ્ણ, કેટલા કૃપાળુ છે. તમે કાંઈ ના કરી શકો તો ઓનલી નમસ્કાર, ભગવાન કે હું બધું બાકીનું જોઈ લઈશ. બરાબર, આને કહેવાય ગુહ્ય તમ જ્ઞાન. બરાબર ને? ઓકે, તમે ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું, તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. श्रील प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत श्री रामायण जी की जय. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण प्रभु। कृष्ण प्रभु जी, धन्यवाद प्रणाम.